वाञ्छा कल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो विष्णुपदाय कृष्णपृष्ठाय भूतले श्रीमते भक्ति वेदांत स्वामी इति नमस्ते सरस्वती देवे गौरवाचार्य विशेष शून्य पाश्चात देशतारि जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि भक्तवृंद हरे कृष्ण हरे हरे कृष्ण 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 हरे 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 राम हरे हरे राम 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 हरे हरे। हरे अनंत कोटि वैष्णव वृंद की जय, शिला प्रभुपाद की जय, भगवत गीता की जय, सदगुरुदेव की जय। हरे कृष्णा सर्व वैष्णवों ने हरे कृष्णा। हरे हरे कृष्णा प्रभु जी, हरे कृष्णा प्रभु जी, सर्व हरे वैष्णव। कृष्णा। हरे हरे कृष्ण कृष्ण प्रभु जी। हरे कृष्ण श्री प्रभुपाद की जय, श्री राधा गोविंद प्रणाम। ओके। हरे कृष्णा चंद्रिका माता जी, हरे कृष्णा जयश्री माता जी, हरे कृष्णा कृति माता जी, हरे हरे कृष्ण प्रभु जी। कृष्णा दर्शना माता जी, हरे कृष्णा नैना माता जी, हरे कृष्णा मीरा माता जी, हरे कृष्ण प्रभु जी। हरे कृष्णा दंडवत दीपिका प्रणाम। माता जी, हरे कृष्णा पारुल माता जी, दंडवत हरे प्रणाम। कृष्ण प्रभु जी। आरती माता जी, हरे कृष्णा हेमंत प्रभु जी, हरे कृष्णा जिग्ना माता जी, हरे कृष्ण। हरे कृष्णा डिम्पल माता जी, हरे कृष्णा चिंतन प्रभु जी, हरे कृष्णा अवनी माता जी, हरे कृष्णा शशि माता जी, कृष्ण प्रभु जी। हरे कृष्णा माना भाई प्रभु जी, हरे कृष्णा किरण बेन माता जी, हरे कृष्णा अक्षय प्रभु जी, हरे कृष्णा प्रभु जी। हरे हरे कृष्णा माता जी, कृष्ण। हरे हरे कृष्णा कृष्ण प्रभु जी, दंडवत प्रणाम। धन्यवाद प्रणाम माता जी। ઓકે, તો આજે આપણે લેશું શ્રીમદ ભગવદ ગીતાનો 7મો અધ્યાય, જેનું નામ છે જ્ઞાન વિજ્ઞાન યોગ। 6 અધ્યાય આપણે કવર કરી લીધા। લેવલ 2 માં આપણે કન્ટિન્યુઅસલી ચાલે છે, વિધાઉટ એની બ્રેક, ડેઈલી આપણે ક્લાસ લઈએ છીએ અને એટ અ સ્ટેજ આપણે 18 અધ્યાય આપણે કવર કરશું। મારા ખ્યાલથી સૌ પ્રથમવાર આવી રીતે આપણે લેવલ 2 માં 18 અધ્યાય કન્ટિન્યુઅસ આપણે એટલે કે 36 દિવસ સુધીના અભ્યાસમાં આપણે અત્યારે જોડાયેલા છે। નોર્મલી લેવલ 2 ના ક્લાસીસ અઠવાડિયામાં 2 દિવસ થાય છે અને એ રીતે 18 અઠવાડિયા સુધી ચાલે છે આપણે, પણ આપણે 36 દિવસમાં આપણે કમ્પ્લીટ કરીએ છીએ, એટલે એકદમ એક્સપ્રેસ આપણે બેઠેલા છીએ અને એ રીતે આપણે આગળ વધી રહ્યા છે। ઘણા લોકો આનો બધાનો લાભ લઈ રહ્યા છે અને જેમ કે ચિંતન પ્રભુજી ને બધા લોકોને શું છે, વચ્ચે વચ્ચે કંઈક ને કંઈક ટ્રાવેલિંગ ને બધાનો પ્રોબ્લેમ રહે તો કંઈક ને કંઈક કારણસર જોડાઈ નહોતા શકતા અને આ એટ સ્ટેજ આપણે 36 દિવસના ક્લાસીસ થાય છે તો એમાં એ લોકો પણ આનો લાભ લઈ શકે છે। તો અત્યાર સુધી આપણે 6 અધ્યાય કવર કર્યા, તો આમાં આપણે શું શું જાણવા મળ્યું? આપણે સંક્ષિપ્તમાં થોડું અત્યારે જરાક સર્વે લઈ લઈએ, જરાક 5 મિનિટ આપણે એમાં ગાળીએ, અથવા તો પોતાનું શેરિંગ કરી શકે, જે લેવલ 2 સુધીની અત્યારે સુધીની એમની જે યાત્રા છે, અત્યારે આધ્યાત્મિક જર્નીમાં આપણે બધા આગળ વધી રહ્યા છીએ એના સંદર્ભમાં પર્ટિક્યુલરલી જે ફર્સ્ટ ટાઈમ જોડાયેલા હોય એ લોકો એનું શેરિંગ કરશે તો આપણને બહુ ખુશી થશે જાણવા। કોણ લોકો છે ફર્સ્ટ ટાઈમ, કોણ જોડાયેલા છે આ લેવલ 2 માં? હું પ્રભુજી। પ્રભુજી। તો
માતાજી કોણ બોલો ને, જરા અનમ્યુટ થઈને બોલો ને, આપનો અનુભવ બતાવો ને. કોણ હું બોલો છો? પ્રભુજી હું પ્રભુજી હા, લેવલ 2 કૃતિ માં. માતાજી. હા, બોલો હા, માતાજી. પહેલી વાર લેવલ 2 માં પહેલી વાર. ઓકે માતાજી, આપનો અનુભવ બતાવો અત્યાર સુધીનો, કેવું રહ્યું આપને? ખૂબ સરસ રહ્યો. શનિવારે હું જોઈન નથી થઈ શકી, એનો કાયમ દુઃખ રહે છે. શનિ રવિ શું થાય છે કે રવિવારે લગભગ ગેસ્ટ હોય છે અને શનિવારે મારા સર્વિસના પ્રોબ્લેમને કારણે જોઈન નથી થઈ શકતી. પણ મજા આવે છે મને તો, હું સવારમાં ચાલુ કરી જ દઉં. આપના અને લાઈફમાં કેવું પરિવર્તન આવ્યું એના સંદર્ભમાં જણાવો તો થોડું બહુ ગમશે. પરિવર્તન બહુ નાનું અને ધીમું પરિવર્તન છે. એ આપણા પોતાના શું કહેવાય માઇનસ પોઈન્ટને કારણે ઓછું આવ્યું એમ કહી શકું, બરાબર. પણ શું છે કે હું દરેક વસ્તુને પોઝિટિવલી જોતા શીખી ગઈ, એવું થઈ ગયું હવે મને. અને દરેક વસ્તુને પોઝિટિવલી જોતા શીખી. અને બીજું શું થયું એમાં કે ભાઈ મેં લાઈફમાં સંઘર્ષ વધારે કર્યો, એટલે હવે એમ થઈ ગયું કે ભાઈ એ છે સંઘર્ષ હતો તો આપણે છીએ. અને પહેલા એમ થતું હતું કે ભાઈ આ મારે જ લાઈફમાં આટલો બધો સંઘર્ષ ને મારે જ આમ કરવાનું એવું થતું હતું. પણ હવે એવું નથી થતું કે હા ભાઈ આ પાર્ટ લાઈફનો એક પાર્ટ છે, એવું સ્વીકારતા હું શીખી ગઈ. એ સૌથી મોટું પરિવર્તન. ટૂંકમાં થોડીક સહન શક્તિ વધી અને થોડીક હા સમજણ બસ. પડતી. બરાબર, હા સરસ માતાજી. બીજા કોણ છે ફર્સ્ટ ટાઈમ જોડાયેલા? જી ચંદ્રિકા પ્રભુજી, માતાજી બોલો. હા, મને ઘણો આમ સુધારો આવ્યો છે, બરાબર. કે આમ કોઈ એવું તેવું હોય તો આપણે જતું કરવાની ભાવના આવી ગઈ છે. બીજામાં ગમે એ હોય તો આપણે એમાં ભગવાનના દર્શન કરીએ. કોઈ પણ વ્યક્તિ તો બધે કે ને કે આત્મા પરમાત્મા, બધામાં પરમાત્મા બિરાજેલા છે. દરેક દ્રષ્ટિમાં ભગવાનના દર્શન થાય છે. એટલે ઘણું બધું પરિવર્તન તો છે એમ. અને મંગલા આરતી હું કોઈ દિવસ મિસ નથી કરતી. આપના પ્રભુજી એક દિવસનો ક્લાસ મેં મિસ કર્યો તો મારી તબિયત ઝાડા ઉલટી થઈ ગયા હતા ને, તો હું કોઈ પણ સંજોગોમાં કરી ન શકી, એટલે એક દિવસ મારે મિસ થઈ ગયો છે. સરસ માતાજી, ટૂંકમાં સમત્વ ભાવ કેળવતા આપ શીખી ગયા, બધામાં હા, ભગવાનને હા, જોતા બહુ શીખી મજા ગયા. આવે છે. હા, અને થોડું ઘણું જે દેખાદેખીનો અથવા તો આપણે એકદમ સુષુપ્ત ભાવમાં જે આપણે ઈર્ષાનો ભાવ હોય છે એ બધો આસ્તે આસ્તે નાશ પામે છે. બહુ જાણીને ખુશી થઈ માતાજી. સરસ. જી પારુલ માતાજી. હું પણ ફર્સ્ટ ટાઈમ છું પ્રભુજી. કેવું માતાજી ગીતાજી અનુભવ રહ્યો? હા, ગીતાજી મેં ઘણી વખત વાંચી હશે. 18 અધ્યાય. વચમાં તો રોજે એક અધ્યાય વાંચતી, પણ ડિટેલમાં જે સમજ્યું ને પેલા લેવલમાં, પછી આ બીજા લેવલમાં, એનાથી જીવનમાં છોડતા ઘણી બધી વસ્તુ શીખી ગયું. બરાબર. કે ભાઈ હવે જેટલું છોડશું ને એટલું ભગવાનની નજીક જઈ શકશું. બરાબર. ટૂંકમાં આપણે સ્વામિત્વ ભાવ આપનો ઓછો થવા માંડ્યો હવે. હા. બરાબર. છોડવું એટલે કે એક જાતનો સ્વામિત્વ ભાવ આપણે હવે ઓછો કરવા માંડ્યા. બરાબર, હા. સરસ છે. હરે ઓકે, કૃષ્ણ પ્રભુ. બીજા કોઈ? હરે કૃષ્ણ માતાજી. બીજા કોઈ નવા પાર્ટિસિપેન્ટ જે ફર્સ્ટ ટાઈમ જોડાયેલા હોય? મીરા માતાજી, કદાચ વચ્ચે આપનો હેન્ડ રેઇઝ હતો, ઇફ આઈ એમ નોટ મિસ્ટેકન. પ્રભુ, હું પણ પહેલી વાર જ છું. એક વખત આપના 8 અધ્યાય સુધી આમાં જોડાયેલી હતી, પણ 8 અધ્યાય પછી આગળ નતા વધી શક્યા. આ વખતે ફરીથી એમ જ છું. નેગેટિવિટી ઓછી થઈ છે અને ભગવાનને થાળ ધરાવતા એ શીખી ગઈ છું. અત્યાર સુધી નહોતી ધરાઈને જમતી, હું ધરાઈને પ્રસારી તરીકે લેતા શીખી ગઈ છું. બહુ સરસ માતાજી, આ તો બહુ જ સરસ કામ આપણે સારું શરૂ કર્યું છે આપણે. કે ધન્યવાદ. હવે થોડા 2-3 આપણે રિપીટરમાંથી પણ બધાને જરાક અનુભવ જાણી લઈએ. રિપીટરમાં આપણે સિનિયર મોસ્ટ એક તો આપણે કીર્તિમાં પ્રભુજી મને દેખાય છે, અને માતાજીમાં આપણે હેમાંગી માતાજી દેખાય છે મને. હરે કૃષ્ણ પ્રભુજી. અને હા, જયશ્રી માતાજી. આ બધા આપણે સિનિયર ડિવોટીઝ છે, તો થોડોક એનો પણ આપણે અનુભવ જાણી લઈએ. હરે કૃષ્ણ પ્રભુજી. જયશ્રી માતાજી, બોલો. મારો એક્સપિરિયન્સ તો બહુ સારા છે બધા, કે આપણે જે 1 વર્ષથી આપણે આમાં છીએ, ગીતા જ્યાંથી આપણે વાંચીએ છીએ ને જ્યાંથી આ વસ્તુમાં આવ્યા છે ને, ત્યાંથી એટલો બધો ફરક છે ને, કે પહેલા એવું હતું કે આપણે કમાવા માટે જઈએ છીએ ને તો પહેલી વસ્તુ તે હતું કે આપણે કેટલું કમાઈએ આપણે ઓછું જ પડવાનું છે. પણ હવે એવો સંતોષ થઈ ગયો છે ને કે જેટલું ભગવાન આપે છે ને એટલું બહુ છે.
અને એના કરતા વધારે પણ હવે કેટલું છે કે આપણે ભગવાનને જેટલું આપણે એમ કહીએ કે આજે આપણે આટલું દાન કરવું છે દર મહિનાનું, તો એનાથી વધારે ભગવાન આપી જ દે છે. આપણે એ વસ્તુનું જોવું જ નથી પડતું, કે એમ નથી થતું કે ભાઈ હવે આપણે શું કરશું, કે હવે આ મહિનો થઈ ગયો, હવે આપણે કેવી રીતે કરશું. એ બધું વસ્તુમાં એટલો ફરક થઈ ગયો છે, એટલે મારા મને બહુ શાંતિ એમ થઈ ગઈ છે કે હવે આટલું છે ને બસ બહુ થઈ ગયું, આપણે ભગવાન કુળ આપણે મળી રહી છે ને, તો હવે એનું એ નથી કરવું. પ્લસ મને જે ગુસ્સો બહુ આવતો હતો એ બધામાં ફરક પડી ગયો છે. એટલે ઘણી બધી વસ્તુઓમાં મારા તો બહુ જ ચેન્જીસ આવી ગયા છે. એટલે મને સરસ આમાં 1 માતાજી, વર્ષ થઈ ગયું જોડાયાને. ખૂબ સરસ માતાજી. દીક્ષા ટૂંકમાં તરફ હવે જઈ રહ્યા છે કે હવે દીક્ષા લેવી છે, તો દીક્ષા માટે ફોર્મ ભરી દીધું છે. ઓકે, સરસ માતાજી. ટૂંકમાં સંગ્રહ વૃત્તિ આપણી જે આપણે હોય એ આપણે ઓછી થવા માંડી, શું કરવું છે હા. ભેગું કરીને. હા. તો આપણે હેમાંગી માતાજીનો પણ આપણે થોડું ઘણું મંતવ્ય જાણી લઈએ. કીર્તિમાન પ્રભુજી તો આપણને સરસ ગાઈડન્સ આપતા જ રહેતા હોય છે પ્રશ્નોત્તરીમાં ને બધામાં. તો કીર્તિમાન પ્રભુજીને આપણે છેલ્લે સાંભળશું એકદમ ક્લાસના અંદર. જી હેમાંગી માતાજી. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ આ માતાજી. જોડાયા પછી ચેન્જીસ તો ઘણા બધા છે. જેવી રીતે કે કોઈ પણ ઘટના જ્યારે બને છે ને, તો પહેલા તો એવું વિચારતી હતી કે મારી સાથે જ કેમ આવું થાય છે, હું તો કોઈનું ખરાબ નથી કરતી. આ જે ભૌતિક ટેન્ડન્સી છે ને એ હતી મારામાં. પણ હવે કંઈ પણ બને છે તો ઠીક છે, ભગવાનની કૃપા છે, આમાંથી ભગવાન જ બહાર કાઢશે. અને પ્રભુજી એ વસ્તુ પણ મેં માર્ક કરી છે કે કોઈ પણ તકલીફ આવે છે ને મારી ઉપર, તો ભગવાન એનો રસ્તો ઓટોમેટિક કાઢી લે છે. મારે એના માટે કોઈ પ્રયત્ન કરવાની જરૂર નથી પડતી. એટલે જે વે ઓફ થિંકિંગ એ ચેન્જ થયું છે. ગઈકાલની જ વાત કરું પ્રભુજી, જ્યાં હું રેન્ટ ઉપર રહું છું અહીંયા, ત્યાં ઘર ચેન્જ કરવાની મકાન માલિકે કીધું કે મારે હવે આવું છે તો મને ખાલી કરી આપજો. થોડી ટેન્શનમાં આવી ગઈ હતી કે હવે હું શું કરીશ. મારા નેબર આવ્યા અને એક ફોન કરીને મને કીધું બાજુનું ઘર છે ત્યાં શિફ્ટ થઈ જાઓ. થઈ ગયું ટેન્શન ત્યાં જ પૂરું મારું. અને પણ જે રેન્ટમાં અહીંયા રહું છું એ જ રેન્ટમાં. એટલે આવા તો ઘણા બધા કે કોઈ મોટી વસ્તુ પણ આવી હોય ને તો ઓટોમેટિક ભગવાન એનો રસ્તો કાઢે. પહેલા એવું હતું કે મને ધીરજ નહોતી કે ભગવાન કરશે, એવું કોઈ વિશ્વાસ નહોતો. મારે જ કરવાનું છે, હું જ કરીશ, કઈ રીતે કરીશ, એ રીતે હું બહુ જ રઘવાઈ થઈ જતી હતી. એની જગ્યાએ હવે તો એટલું સ્મૂથલી થાય છે. અને બીજું કે પહેલા હું છે કોઈ દિવસ ટેમ્પલમાં ડોનેશન નહોતી કરતી. જવું તો બહુ બધો 10 રૂપિયા મૂકું કે 50 રૂપિયા મૂકું, એનાથી વધારે નહોતી મૂકતી. પણ ગીતામાં આવ્યા પછી એ ખબર પડી કે દાનનો શું મહિમા છે. એટલે હવે એવરી યર સેલેરી થાય એટલે સૌથી પહેલા આપણા શ્રી શ્રી રાધા ગોવિંદ મંદિરમાં સુદામા સેવા કરવાની. અને એના સિવાય પણ ભગવાન આપે છે ને ભગવાનને જ આપવાનું છે, એ વિચાર હવે કેળવાયો છે. હરે કૃષ્ણ પ્રભુજી. અને હજી ઘણું બધું એવું છે કે જે ચેન્જીસ લાવવાનું છે. ધીરે ધીરે પ્રયત્ન કરી રહી છું. બરોબર. હરે સરસ કૃષ્ણ માતાજી. પ્રભુજી, હું તો છેલ્લે 1 વર્ષથી આમાં જોડાઈ છું ને, પછી એક વસ્તુ થઈ ગઈ છે કે હું રડી નથી. 1 વર્ષથી હું બિલકુલ રડી નથી આ ભક્તિમાં આવ્યા પછી. કે મને એમ નથી થયું કે હું આ દિવસે રડી છું. પહેલા જેટલું રડતી હતી એટલું જ હવે એમ થઈ ગયું, હસતી થઈ ગઈ છું કે બસ આપણે કશું દેખાતું નથી ને આપણે ભક્તિમાં લીન થઈ જાવ. આપણે કોઈ વસ્તુ સમજવી નથી. કોઈ બોલી જાય છે બોલી જવા દો, આપણે ખાલી ભક્તિ કરો, બીજું કશું કરવું નથી. તો એ બધી વસ્તુ જેમ મગજમાં ઉતારી દીધી છે ને, તો હું 1 વર્ષથી છેલ્લું રડી નથી બિલકુલ. હું હસી જ છું, રડી બિલકુલ નથી. મારામાં એ ચેન્જીસ બહુ જ મોટું આવ્યું છે. કોઈ બોલી જાય છે તો મને કોઈ ફરક નથી પડતો. બોલી જાવ કઈ વાંધો નહીં, ચાલશે, મારા ભગવાન બધું જોઈ લેશે. તો એ બધી વસ્તુમાં બહુ જ ફરક પડે છે. સરસ માતાજી. તો ટૂંકમાં આપણે જાણ્યું કે હેમાંગી માતાજીને હવે ભગવાનની અનુભૂતિ થવા માંડી છે. ડગલે ને પગલે ભગવાન એમને મદદ કરવામાં આવે છે. જે પ્રમાણે એમણે દાખલો બતાવ્યો કે મારા નેબરે આવીને મને કીધું. પણ એકચ્યુઅલી છે ને, જો આપણે થોડુંક ઓર સરસ રીતે ઓર વિચારીએ ને, તો પછી જ્યારે છે ને એવી ટાઈપની અનુભૂતિ થશે ને કે પછી આપણે એમ નહીં કહેશું કે નેબર આવ્યા. ભગવાનના રૂપમાં મને મારા નેબરે આવીને કીધું કે ભાઈ બાજુના ઘરમાં શિફ્ટ થઈ જા. આ બધા શબ્દો છે ને આપણામાંથી જેમ જેમ આપણે ભક્તિમાં પ્રવૃત્ત થશે ને, ઓટોમેટિકલી આપણામાંથી આ બધા આપણા નીકળવા મળશે. અને જે પ્રમાણે જયશ્રી માતાજીએ પણ શેર કર્યું ને કે ભાઈ પોતે ક્યારે રડ્યા નથી. એટલે કે શું કયો ગુણ કેળવ્યો? તો કે ભાઈ આપણે નિર્ભય થઈ ગયા, કોઈ જાતનો ભય ન હોય. કારણ કે આપણે રડતા ક્યારે હોઈએ? એક તો આપણને કોઈ દુઃખ પહોંચાડે, ઠેસ પહોંચાડે ત્યારે આપણને રડવું આવે. અને ક્યારે બીજું ક્યારે રડવું આવે કે ભાઈ હવે આવી પરિસ્થિતિ સંજાડી છે, આમાં મારે શું કરવું, મને કોઈ માર્ગ નથી દેખાતો, ત્યારે આપણને રડવું આવે. એટલે કે આ બધી ચીજો દ્વારા આપણે સમજી શકીએ છીએ અલગ અલગ ગુણો આપણામાં કેળવાય છે. જી જિજ્ઞા માતાજી, આપણે લાસ્ટ લઈ લઈએ પછી આપણે આગળ વધશું.
હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ માતાજી. પ્રભુજી, સૌથી પહેલા તો જ્યારે મેં ભગવદ્ ગીતાનો કોર્સ જોઈન કર્યો ફર્સ્ટ લેવલ, અત્યાર સુધી ભગવાનને આપણે ભજતા, પણ ભગવાનને શું કામ ભજવાનું ને એ મોટામાં મોટો હેતુ છે ને એ ખબર પડી કે કાંઈ ભૌતિક સુખની માંગણી કરવા માટે આપણે ભગવાન પાસે નહીં જવાનું, ભગવાન પાસે કાંઈ માંગવા નહીં જવાનું, ભગવાનને દેવા જવાનું. પહેલી વસ્તુ તો મને એ શીખવા મળી કે ભગવાનને શું કામ ભજવા જોઈએ. અને બીજી વસ્તુ શીખવા મળી કે કાંઈ પણ પરિસ્થિતિ આપણી પાસે આવી છે, જે થયું છે ને એ સારા માટે થયું છે. અત્યારે પ્રભુજી મારી એવી પરિસ્થિતિ છે, 2 વર્ષ પહેલા પણ એવું થઈ ગયું હતું, અત્યારે પણ એવું થઈ ગયું છે કે હું બેસી નથી શકતી, હું 3-4 મહિનાથી તો ઘરથી બહાર નથી નીકળી શકતી. એટલે હું આ મંગલા આરતી કે હું બહુ એક્ટિવલી પાર્ટિસિપેટ નથી કરી શકતી ક્યાંય. પણ મને એટલું થઈ ગયું કે ના, જો ભગવાને મને આ પરિસ્થિતિમાં મૂકી ને તો જ તે હું આટલા નજીકથી ભગવાનને અનુભવી શકું છું, કે ભગવાનની અનુભૂતિ કરી શકીએ. આપણે જો તકલીફમાં હોઈએ ને તો જ આપણે ભગવાનની અનુભૂતિ કરી શકીએ. બાકી તો જો આપણી પાસે બધી પરિસ્થિતિ, બધી ફેસિલિટી હોય ને તો ભગવાનથી નજીક જવું બહુ અઘરું પડી જાય છે. એટલે એ માણસ પછી ત્યાંથી બહુ દૂર થતો જાય છે. એટલે ભગવાન આપણને જે કરે, જે પરિસ્થિતિમાં મૂકે ને એમાં આપણું જ સારું હોય. અને તકલીફ આપે તો એટલા માટે જ આપે છે કે આપણે એની પાસે જઈએ અને એની સાથે રહી શકીએ. આ 2 વસ્તુ મેં મારી લાઈફમાં બહુ પ્રેક્ટિકલી અનુભવ કર્યો. અને સ્વાભાવિક છે કે એક સહનશક્તિ પણ આવે છે અને આપણો સ્વભાવ છે એકદમ નિર્મળ થઈ જાય. ને આપણી આત્મા છે ને અલગ છે, આપણે એની સાથે વાત કરતા થઈ ગયા છે કે કાંઈ પણ કરશું ને તો અંદરથી જવાબ મળે છે કે આ સાચું જ છે, હા આ કર્યું ને. હવે એમ વિચારતા થઈ છે કે જો આની અક્ષરને કાંઈ તકલીફ થઈ અને આપણું મોત થઈ ગયું તો તમે ક્યાં ગુણમાં હશો એ વિચારો તમે. એટલે હંમેશા આપણે ટ્રાય તો એટલીસ્ટ કરીએ જ છે કે ભાઈ ના, આપણે જેમાં છીએ એમાંથી આપણે ઉપર જવાનું છે. એટલીસ્ટ આ વસ્તુ ઘણો ફરક પડી ગયો પ્રભુજી. બહુ સરસ માતાજી, ખૂબ ખૂબ ધન્યવાદ. અને ભગવાનની પ્રાર્થના કે જે કાંઈ પણ આપણે તકલીફ આવી છે એમાંથી આપ બહાર આવો અને ફરીથી પાછા હાલતા ચાલતા ને બધા થઈ જાઓ. અને બીજું એક માતાજી આપને એક કોમ્પ્લિમેન્ટ આપીશ એવી કે આપની પણ સ્પીચ છે ને બહુ સારી છે. આપણે કોક લોકોની છે ને સ્પીચ આટલી સારી હોય ને કે સાંભળવું છે ને બહુ ગમે આપણને. એમ થાય કે બોલતા જ રહીએ આપણને. જેમ કે આપણે શું કહે છો માતાજી? હું છે ને સાયન્સ કોલેજમાં લેક્ચરર હતી. ઓકે ઓકે, ખબર પડી જ જાય. ઓકે, એનીવે સારું. ચલો, એવી જેમ કે હજી આપણે હેમાંગીની માતાજીની પણ જેમ કે સ્પીચ છે ને થોડી ઘણી સારી છે. અને એક તો એમનો શું સ્માઇલિંગ ફેસ હોય. અને આ કદાચ આપણા બધામાં સૌથી વધારે એજ્યુકેટેડ હશે, PhD ડિગ્રી ધરાવે છે હેમાંગી માતાજી. તો આ બધા લોકોની આપણે જ્યારે જાણે છે ને ઓટોમેટિકલી છે ને આમ ખબર પડી જાય, થોડું ઘણું આપણને અનુસાર આવી જાય કે ભાઈ કેવી રીતે કોનાનું બધી સ્ટાઇલ છે ને બધી આમ. એટલે એનીવે અત્યારે આ બધાનો આપણે સાંભળવાનું અત્યારે શું કામ રાખ્યું? અત્યારે ચિહ્ન માતાજી આપનો હેન્ડ રેઝ છે, લોઅર કરી દો. કારણ કે અત્યારે આપણે 10-15 મિનિટ આપણે સમય આપણે બધાને આપ્યો અને એ પ્રમાણે બધાનો અલગ અલગ લોકોનો આપણે મંતવ્ય જાણ્યો, એ લોકોનો શું શું અનુભવ રહ્યો એ આપણે જાણ્યો, અને કેવી રીતે એ લોકો પણ આપણે ભક્તિ માર્ગમાં આગળ વધી રહ્યા છે એ પણ આપણે બધાએ શેરિંગ કર્યું, એ જાણ્યું. તો આ બધી જાણવાનું આપણે શું કામે અત્યારે 10-15 મિનિટ બધાને આપણે શાંતિપૂર્વક સાંભળ્યા? કારણ કે ભગવાન છે ને આ પહેલા શ્લોકમાં છે ને અર્જુનને એ જ ચીજ કહે છે. જોઈએ, આમાં કોઈ અર્જુનના પ્રશ્ન દ્વારા શરૂ નથી થતો, પણ ભગવાન શ્રી કૃષ્ણ સામેથી કહે છે. ટોટલ ડેફિનેટલી આપણે 30 શ્લોક છે, આજે આપણે 14 શ્લોક સુધી કવર કરશું, પહેલો, બીજો અને ત્રીજો વિભાગ. તો પહેલા, બીજા અને ત્રીજા શ્લોકમાં આપણે જોઈએ અને એના સંદર્ભમાં કનેક્ટિંગ લિંક તરીકે આપણે જોઈ લઈએ. જે 6ઠ્ઠા અધ્યાયમાં 47મા શ્લોકમાં ભગવાને કીધું હતું કે સર્વોચ્ચ ભક્ત કોણ છે એ બતાવે છે. તો અહીંયા પહેલા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ એ જ કહે છે, પૂર્ણ પુરુષોત્તમ બોલ્યા, પરમેશ્વર બોલ્યા, હે પૃથા પુત્ર, હવે સાંભળ. સાંભળવું છે ને બહુ જરૂરી છે. શાંતિપૂર્વક બધાને સાંભળવું છે ને બહુ જરૂરી છે લાઈફમાં. બોલવા કરતા છે ને આપણે જો સાંભળીએ ને તો પણ છે ને ઘણીવાર આપણે સામેવાળા માણસને છે ને જીતી શકીએ છીએ. એટલે કે એને જીતવાનો મતલબ શું? એના દિલને આપણે જીતી શકીએ છીએ. અને ઘણીવાર આપણે જો શાંતિથી સાંભળીએ ને તો સામેવાળા માણસને વગર બોલે પણ છે ને આપણે એને પરાસ્ત કરી શકીએ છીએ. બંને રીતે કામમાં આવે છે. એનું દિલ જીતવામાં પણ આપણને જો શાંતિથી અને પેશન્સથી આપણે સાંભળીએ ને તો પણ આપણને ફાયદો થાય છે. અને આપણે ચૂપ રહીને, ઘણીવાર કોઈ માણસ હોય કે આપણા ઉપર બહુ ગુસ્સો કરતો હોય, બહુ અનાપ શનાપ બોલતો હોય, આપણે ચૂપચાપ સાંભળીએ ને
તો પણ આપણે વગર બોલે પણ આપણે એને હરાવી શકીએ છીએ અથવા પરાસ્ત કરી શકીએ છીએ. એટલે કે ચૂપ રહેવામાં અને સામે ઉલટાનું શાંતિથી સાંભળવામાં આપણને છે ને બે બહુ મોટા ફાયદા છે આપણે. તો હવે આપણે જોઈએ ભગવાન શ્રી કૃષ્ણ પણ અહીંયા અર્જુનને જ કહે છે, હવે સાંભળ કે તું કેવી રીતે મારી ભાવનાથી પૂર્ણ રહી અને મનને મારામાં અનુરક્ત કરીને યોગાભ્યાસ કરતો રહી અને મનને સંપૂર્ણપણે સંદેહ રહિત થઈ જાણી શકીશ. એટલે કે ભગવાન જે હવે દિવ્ય જ્ઞાન બતાવવા જઈ રહ્યા છે એના પહેલા ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને કહે છે કે હવે હું જે તને જેવા કહી રહ્યો છું એને તું ધ્યાનથી સાંભળ. કારણ કે જો તું ધ્યાનથી સાંભળીશ તો તને શું ફાયદા થશે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ બતાવે છે કે તું કેવી રીતે મારી ભાવનાથી પૂર્ણ રહી. કારણ કે શું કામે આપણે ભગવાનની ભાવનામાં સંપૂર્ણ રીતે આપણું ધ્યાન મગ્ન કરવાનું છે, સંપૂર્ણ રીતે આપણું પોતાનું ચિત્ત ભગવાનમાં આપણે પરોવી દેવાનું છે. કારણ કે ભગવાને આપણને 6 અધ્યાયના 47મા શ્લોકમાં શું બતાવ્યું કે જે આવી રીતે મારું સ્મરણ કરે છે, મારું ચિંતન કરે છે, મારી સેવા કરે છે, મારી ભક્તિભાવપૂર્વક મને પૂજે છે, તો એ મારો સાથે જોડાયેલો રહે છે અને મારો સર્વોચ્ચ ભક્ત છે, જેમ આપણને 6 અધ્યાયના 47મા શ્લોકમાં બતાવ્યું. તો હવે છે ને આપણા 7મા અધ્યાયથી છે ને થોડોક ટ્વિસ્ટ આવે છે. 6 અધ્યાય સુધી આપણે છે ને જો કર્મયોગ વિશે જાણી લીધું, આપણે જ્ઞાન યોગ વિશે જાણી લીધું. કારણ કે 4થા અધ્યાયમાં ભગવાન શ્રી કૃષ્ણ દિવ્ય જ્ઞાન બતાવે છે. બીજા અધ્યાયમાં પણ આપણને આત્મજ્ઞાન વિશે આપણે બતાવી દીધું ભગવાને. બીજા અધ્યાયમાં આપણને નિષ્કામ કર્મ બી બતાવ્યું ભગવાને. પછી ફરીથી પાછું આપણને 3જા અને 5મા અધ્યાયમાં નિષ્કામ કર્મ અને કૃષ્ણભાઈ ભાવનાયુક્ત આપણે કેવી રીતે પરોવાયેલું રહેવું જોઈએ અને કામ કરવું જોઈએ એ બતાવ્યું આપણને. 6થા અધ્યાયમાં કાંઈ નહોતું બાકી રહ્યું તો આપણને અષ્ટાંગ યોગ બી બતાવી દીધું. એટલે આમ જોવા જાવ તો 3 પ્રકારના જે યોગ છે જે આપણે ભગવાનની સાથે જોડાઈ શકીએ છીએ એ બધું અત્યારે ભગવાને આપણને બતાવી દીધું. 6 અધ્યાયમાં કર્મયોગ આવી ગયો, જ્ઞાન યોગ આવી ગયો, નિષ્કામ કર્મયોગ આવી ગયો, એની ઉપરાંત અષ્ટાંગ યોગ બી આવી ગયો અથવા હઠ યોગ બી આવી ગયો. તો હવે ભગવાન શ્રી કૃષ્ણ છે ને આ બધી ચીજો બતાવ્યા પછી 7મા અધ્યાયથી લઈને 12મા શ્લોકમાં જો આપણે કહીએ ને આ બીજી ઇનિંગ શરૂ થાય છે ભગવદ્ ગીતાની. પહેલી ઇનિંગ આપણે 6 અધ્યાયમાં કમ્પ્લીટ થઈ અને આ બીજી ઇનિંગમાં છે ને ભગવાન શ્રી કૃષ્ણ આપણને બધી જગ્યાએ પોતાનું ઐશ્વર્ય બતાવશે, પોતાનો મહિમા બતાવશે, ક્યાં પોતે હાજર રહેલા છે એ બતાવે છે, કેવી રીતે સૃષ્ટિનું સર્જન થયેલું છે એ બતાવે છે. ઇવન સાથે સાથે ભગવાન શ્રી કૃષ્ણ આપણને 11મા અધ્યાયમાં પોતાનું વિશ્વરૂપ દર્શન પણ બતાવી દેશે અને 10મા અધ્યાયમાં તો બધી આપણને પોતાની અનુભૂતિ કરાવી દેશે. તો આ બધું કરવાનો મતલબ શું? કારણ કે જેમ કે 6થા અધ્યાયના 47મા શ્લોકમાં જે બતાવ્યું ને ભગવાને, તો કોઈ પણ વ્યક્તિ માણસની આવી રીતે સર્વોચ્ચ રીતે કેવી રીતે પૂજા કરે, શું કામે કરવી, એના કંઈક કારણ હોય કે નહીં? તો એના સંદર્ભમાં ભગવાન શ્રી કૃષ્ણ બધા 7થી લઈને 12મા શ્લોકમાં બંનેને બ્લેન્ડ કરીને ચાલે છે. આપણે કહીએ ને જેમ કે આપણે પહેલાના વખતમાં શું છે, આપણે ઓલું સ્વેટર ગૂંથતા હોઈએ ને, મને ગૂંથતા નથી આવડતું, મેં જોયા છે ખાલી એમને સમજતા મને સ્વેટર ગૂંથવી આવડે છે. કે શું હાથમાં 2 સુયા હોય અને એક આમ કરીને કંઈક કરતા હોય ને એટલે કેવું સરસ મજાનું સ્વેટર ગૂંથાય. તો એવી રીતે બ્લેન્ડ કરીને છે ને ભગવાન ચાલે છે, પોતાનો મહિમા બી બતાવતા જાય છે અને સાથે સાથે ભક્તિનું પણ જ્ઞાન દેતા જાય છે. 7મા અને 12મા અધ્યાયમાં બંને ચીજ છે ને એકદમ સરસ રીતે મિક્સિંગ કરીને ભગવાન શ્રી કૃષ્ણ આપણને બતાવે છે અને પોતાનું ઐશ્વર્ય પણ સંપૂર્ણ રીતે બતાવે છે. અને 12મા અધ્યાયમાં ભક્તિ યોગમાં એકદમ છેલ્લે કહીને કે સારાંશના રૂપમાં આપણને અલગ અલગ 6 લેવલ બી બતાવે છે. તો અહીંયા જ ભગવાન શ્રી કૃષ્ણ એની ભૂમિકા બાંધે છે આ શ્લોક દ્વારા કે આ બધી ચીજ હવે આપણે બહુ ધ્યાનથી સાંભળવાની જરૂર છે. પર્ટિક્યુલરલી 7થી લઈને 12મા શ્લોક જો આપણે 12મા અધ્યાય સુધી જો આપણે ધ્યાનથી સાંભળીએ ને તો આપણે ભગવાનની ભક્તિમાં કેવી રીતે આગળ વધવું છે ને ઓટોમેટિકલી બધી ચીજ આપણને ક્લિયર થઈ જાય. બધી ચીજમાંથી આપણે કહીએ ને કે ભાઈ આપણે 1 બાય 1 આપણે આગળ વધતા જ જઈએ આપણે. એટલે કે આવી રીતે જો સંપૂર્ણ રીતે ભગવાનની ભાવનામાં પૂર્ણ રહીને આપણે ભગવાનનું ચિંતન અને સ્મરણ કરવું હોય તો આ બધું છે સાંભળવાની જરૂર છે આપણે. એટલે કે પહેલો ફાયદો. અને બીજો ફાયદો ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે મારામાં અનુરક્ત કરીને. શેમાં શું અનુરક્ત કરવાનું? તો કે મનને. આપણે હંમેશા મન આપણું કેટલું વિચલિત હોય છે, મન જ બધી જગ્યાએ ભટકતું હોય છે અને 6થા અધ્યાયમાં આપણે ભગવાને મન ઉપર આપણને કેટલું સરસ રીતે વિસ્તૃત રીતે બધું સમજાવ્યું. તો ડેફિનેટલી આપણા મનને ભગવાનમાં કેવી રીતે લગાડવું તો એ ભગવાન શ્રી કૃષ્ણ પણ અહીંયા આપણને ફાયદાના રૂપમાં બતાવે છે. એટલે કે આ 2 રીત જો આપણે જાણી લઈએ અને 2માં આપણે સફળ થઈ જઈએ તો આપણી ભગવાનની ભક્તિ પ્રત્યે આપણે છે ને બહુ સરસ રીતે આગળ વધી શકીએ. અને આવી રીતે કરીને પછી ભગવાન શ્રી કૃષ્ણ એ જ કહે છે ને કે યોગાભ્યાસ કરતો રહી. આપણે બધા અત્યારે યોગાભ્યાસ કરીએ છીએ ને, બધા અત્યારે માની લો અલગ અલગ સંખ્યાની માળા કરે છે, તો એ આપણો યોગાભ્યાસ જ છે ને. પણ આ યોગાભ્યાસ કરવામાં આપણને જે કાંઈ પણ અડચણ થાય અથવા જે કાંઈ પણ પ્રોબ્લેમ આવે તો એ આ ભગવાન આપણને 7થી લઈને 12મા શ્લોકમાં બતાવે છે કે આવી રીતે જો આપણે એનું આચરણ કરીએ
તો આ યોગાભ્યાસ આપણો બહુ સરળ માર્ગથી આગળ વધે છે. એટલા માટે કહે છે કે સંપૂર્ણ રીતે સંદેહ રહિતથી જાણી શકીશ, એટલે પછી આપણા મનમાં કોઈ જાતના ડાઉટ નહીં રહે, કોઈ જાતના કિંતુ પરંતુ નહીં રહે. એટલા માટે આપણે અત્યારે જોયું કે ભાઈ સાંભળવું કેટલું જરૂરી છે. કોઈ પણ વ્યક્તિને આપણે સારી રીતે સાંભળીએ તો આપણે એમને અલગ અલગ રીતે ફાયદા થાય છે. હવે આપણે જોઈએ ભગવાન શ્રી કૃષ્ણ બીજા શ્લોકમાં કહે છે કે હવે હું તને પૂર્ણ રૂપે ઇન્દ્રિય ગમ્ય તથા દિવ્ય એમ બંને જ્ઞાન વિશે કહીશ. કારણ આ જાણ્યા પછી તારે જાણવા યોગ્ય કશું જ બાકી રહેશે નહીં. ડેફિનેટલી ભગવાન આમાં છે ને એટલું સરસ જ્ઞાન આપે છે ને કે જે દિવ્ય પણ છે અને ભૌતિક દુનિયામાં પણ આપણને ગમે એવું છે. આજે જેમ કે માની લો ચોથા અધ્યાયમાં ભગવાને આપણને દિવ્ય જ્ઞાન આપ્યું, એ દિવ્ય જ્ઞાન આપણે સમજી લીધું. હજી આપણને શું છે, સરસ ને સરસ રીતે આપણી ઇન્દ્રિય તૃપ્તિના સંદર્ભમાં આપણે એના ઉપર કાબુ ન મેળવી શક્યા હોઈએ, આપણા ઇન્દ્રિયના વિષયો ઉપર આપણે જે કાબુ ન મેળવી શક્યા હોઈએ, તો એટલા માટે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે હું તને તારી ઇન્દ્રિયોને ગમશે ને એવું પણ હું જ્ઞાન આપીશ. એટલે કે આ જે દિવ્ય જ્ઞાન ભગવાન જે દઈ રહ્યા છે એના ભૂમિકા રૂપમાં અહીંયા બધીની કેવા કેવા ફાયદા આપણને થશે એ સંદર્ભમાં બતાવે છે. પહેલા શ્લોકમાં આપણને બતાવ્યું કે આપણને યોગાભ્યાસ કરવામાં કેટલો સરળ થાય, એના સંદર્ભમાં આપણને બે ફાયદા બતાવ્યા કે કેવી રીતે આપણે ભગવાનને મનમાં અનુરુક્ત કરવું અને કેવી રીતે આપણે ભગવાનમાં આપણે પરોવાયેલું રહેવું. અને આમાં પછી ફરીથી ભગવાન આપણને ફાયદા બતાવે છે કે કેવી રીતે આ દિવ્ય જ્ઞાન આપણને ઇન્દ્રિય તૃપ્તિ પણ આપણને આપશે અથવા તો આપણને ગમે એવું લાગશે. તો ડેફિનેટલી આપણે થોડા ધીરા રહીએ અને શું ભગવાન આપણને બતાવે છે કે જે આપણને ઇન્દ્રિય તૃપ્તિ પણ આપણને કરાવે છે. અને પછી ભગવાન શ્રી કૃષ્ણ શું કહે છે કે આ જાણ્યા સિવાય બીજું કંઈ જાણવાનું તારે રહેશે જ નહીં. એટલે કે કહીએ ને કે ભગવદ્ ગીતામાં બધું એવું જ્ઞાન સમાયેલું છે ને કે આપણે એનાથી બહાર છે ને બીજું કોઈ જ્ઞાન ન લઈએ ને તોય આપણે પર્યાપ્ત છે. અને આ જ્ઞાન જો જ્યાં સુધી ન લઈએ ને ત્યાં સુધી આપણે ગમે તેટલું બાકી બધું જ્ઞાન લઈએ ને બધું બેકારનું છે આપણે. તો હવે ભગવાન આપણને ત્રીજા શ્લોકમાં જે આપણને બતાવે છે આના ફાયદા રૂપ જ બતાવે છે. હજી સુધી ભગવાન બધી ભૂમિકા જ બાંધે છે, હજી ભગવાને જ્ઞાન દેવાનું શરૂઆત નથી કર્યું. હવે ત્રીજા શ્લોકમાં કહે છે કે હજારો મનુષ્યમાંથી કોઈ એક સિદ્ધિ પામવા પ્રયત્ન કરે છે અને આ પ્રમાણે સિદ્ધિ પ્રાપ્ત કરનારામાંથી ભાગ્યે જ કોઈ એક મને વાસ્તવમાં જાણે છે. એટલે કે ભગવાનને જાણવા અથવા તો ભગવાનને ઓળખવા, ભગવાન વિશેનું જ્ઞાન મેળવવું એ બધાના બસની વાત નથી. આપણે બધા અત્યારે છે ને ભાગ્યશાળી લોકો છીએ કે આપણને આ બધા આવા અવસર પ્રાપ્ત થઈ રહ્યા છે. ઘરે બેઠા આપણા ઘરે ગંગા વહી રહી છે, આપણે બધા એમાં પોતે એમાં હાથ ધોઈ રહ્યા છે, એનો લાભ લઈ રહ્યા છે. આજે બાકી બધા લોકોને છે ને આ લાભ નથી મળતો આપણે. તો ડેફિનેટલી જેમ ભગવાને બતાવે છે કે હજારો માણસોમાંથી કોક જ એવું હોય છે કે જે ભગવાનને પ્રાપ્ત કરવા માટેની કોશિશ કરે છે. અને આવા લોકો જે લોકો ભગવાનને પ્રાપ્ત કરવાની અથવા ભગવાન વિશે જાણવાની કોશિશ કરે છે એમાં ભાગ્યે જ કોઈક એવું હોય છે વિરલો કે જે ભગવાનને સંપૂર્ણ રીતે જાણી શકે છે, સમજી શકે છે અને ભગવાન વિશે જ્ઞાન મેળવી શકે છે. આ પણ આપણે કહી શકીએ આ દિવ્ય જ્ઞાનના ભગવાન શ્રી કૃષ્ણ અહીંયા ફાયદા તરીકે બતાવે છે. તો અત્યાર સુધી તમે જુઓ તો લગભગ આપણને 3 થી 4 પ્રકારના 3 શ્લોકમાં ભગવાને આપણને ફાયદા બતાવ્યા. કેવી રીતે આપણે ભગવાનના મનમાં પરોવવું, કેવી રીતે કન્ટિન્યુઅસલી આપણે યોગાભ્યાસ કરીને ભગવાનની ભક્તિમાં આપણે આચરણમાં આગળ વધવું, પછી કેવી રીતે આ જ્ઞાન જે છે આપણી ઇન્દ્રિયોને પણ ગમે છે અને કેવી રીતે આપણે આમાં સફળતા પ્રાપ્ત કરી શકીએ છીએ, કારણ કે સક્સેસ રેશિયોમાં બહુ ઓછો છે આપણે. તો આપણને પણ ઇન્ટરેસ્ટ થાય કે અરે વાહ, આટલું સરસ જ્ઞાન છે, આટલા બધા ફાયદા છે કે એ જ્ઞાન જાણીને બીજું કંઈ અમારે જાણવાની પણ જરૂર નહીં મળે અને આટલો ઓછો સક્સેસ રેશિયો છે એમાં, ચાલ નહીં પણ હું જ્ઞાન પ્રાપ્ત કરું. એટલે કે સામેવાળાના, કારણ કે ભગવાને શું કીધું કે ધ્યાનથી સાંભળ. કોઈ માણસ ક્યારે કોઈ ધ્યાનથી સાંભળે? જ્યારે એમાંથી એને કંઈક મળતું હોય ત્યારે સાંભળે ને ધ્યાનથી. તો આટલા બધા ફાયદા અહીંયા ભગવાને બતાવ્યા કે જેથી કરીને અર્જુનને પણ શું છે, સાંભળવામાં રસ પડે અથવા તો ઇન્ટરેસ્ટ પડે અને પોતે એકદમ સજાગ થઈ જાય કે હા, ભગવાન આટલું સરસ જ્ઞાન આપવા હવે દઈ રહ્યા છે અને ભગવાને કીધું પણ ધ્યાનથી સાંભળ. તો હવે ભગવાન શ્રી કૃષ્ણ આપણને 4 થી લઈને 12મા શ્લોકમાં જે આપણે બીજો પાઠ છે એ આપણે કવર કરશું. એના સંદર્ભમાં ભગવાન શ્રી કૃષ્ણ બતાવે છે. આ શ્લોકમાં આપણે કહીએ ને તો કદાચ અર્જુનના કોઈ શ્લોક આવતા જ નથી, બધા ભગવાનના શ્લોક છે આપણે એમાં. તો 4થા શ્લોકમાં અર્જુનમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ, આકાશ તથા મન, બુદ્ધિ અને અહંકાર એ 8 મારી વિભિન્ન શક્તિઓ છે. તો આમાંથી શું છે, આપણે 5 ચીજને આપણે જોઈ શકીએ છીએ, સાંભળી શકીએ છીએ અથવા તો એની અનુભૂતિ કરી શકીએ છીએ. એ 5 ચીજ કઈ તો કે પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ અને આકાશ. અને બાકી જે 3 ચીજ છે આપણે જેને આપણે જોઈ શકતા નથી અથવા અનુભૂતિ કરી શકતા નથી, એ કઈ તો કે મન, બુદ્ધિ અને અહંકાર.
આ ત્રણ ચીજને આપણે કહીએ ને કે કોઈ પણ સાયન્સના હિસાબે પણ કોઈ એને જોઈ નથી શકતું. ગમે તેટલું આપણા બોડીનું ડાયસેક્શન કરી નાખીએ કે બાયસેક્શન કરી નાખીએ, ગમે તેટલા એના આપણે ઓપરેશન કરી નાખીએ, પણ આ ત્રણ ચીજ એને ભૌતિક દ્રષ્ટિએ ના તો જોવા મળશે, ના અનુભવવા મળશે, ના એને પોતે સાંભળી શકે કે કાંઈ કરી શકે. એટલે આપણે આ ઇન્દ્રિયથી આ બધી પરે છે આ ત્રણેય ચીજ. અને આ જે છે આપણે પાંચ ચીજ જેની સાથે આપણે અલગ અલગ રૂપમાં આપણી પોતાની ઇન્દ્રિય જે છે આપણે કનેક્ટ કરી શકીએ છીએ. હવે આ જે ભગવાને બતાવ્યું એ શું કહે છે કે આ 8 ચીજ ભગવાનની ભૌતિક શક્તિઓ છે. એટલે કે આ ભૌતિક સૃષ્ટિમાં આ બધું ચીજ જે આપણને દેખાય છે એ બધું એમાં સમાયેલું છે. તો આના સંદર્ભમાં તમે અહીંયા જોજો, એક પિક્ચરમાં એક આ ટેબલ આપેલું છે. આ કયું ટેબલ છે, કોઈને ખબર છે? ખ્યાલ છે કોઈને? જે સાયન્સ સ્ટુડન્ટ હશે એને ખબર હશે. પીરિયોડિક ટેબલ. પીરિયોડિક ટેબલ, બરોબર. પીરિયોડિક ટેબલ. પીરિયોડિક ટેબલ. આમાં શું ચીજ હોય છે પીરિયોડિક ટેબલમાં? જે બધા એલિમેન્ટ્સ હોય છે ને, એલિમેન્ટ્સ એના ઇલેક્ટ્રોન પ્રમાણે ગોઠવેલા હોય છે. બરાબર, વેલેન્સી કહેવાય ને. ઇલેક્ટ્રોન પ્રમાણે, વેલેન્સી પ્રમાણે બધા એલિમેન્ટ્સ ને બધામાં ગોઠવાયેલા હોય છે. બરાબર, સરસ માતાજી. તો અત્યાર સુધી કેટલા એવા એલિમેન્ટ આપણે સાયન્સ ગોતી શક્યું છે જે આ પીરિયોડિક ટેબલમાં સમાવેશ થયેલો છે? 108 હતા, પછી ફરી ચેન્જ થઈ સંખ્યા. હા, ચેન્જ થયા છે માતાજી. થોડાક આગળ વધો હજી. 108 આપણી 114. ઓકે, હજી બીજો કોઈ આંકડો? 117, 118 થયા હતા. 117, 118. હજી કોઈ નવો આંકડો? ફાઇનલ, ચાલો એકદમ સમીપ આવી ગયા છો આપણે. ઓકે, તો ચાલો, જ્યાં સુધી મને ખ્યાલ છે ત્યાં સુધી અત્યાર સુધી 119 એલિમેન્ટ સુધી સાયન્સ ગોતી શક્યું છે. કારણ કે મને ખ્યાલ છે અમે લોકો જયારે ભણતા ને ત્યારે છે ને 119 એલિમેન્ટ નહોતા એમાં. ત્યારે પણ જે પ્રમાણે આપણે બધી સંખ્યા કીધી ને 108, 114, 116, 17 કે એવું કઈ, પણ એકદમ રિસેન્ટલી બધું એમાં એડ થઈને 119 એલિમેન્ટનું આ પીરિયોડિક ટેબલ છે. તો એકચ્યુઅલી છે ને સાયન્સ હજી પણ એમાં સંશોધન કરી રહ્યું છે. હજી સંપૂર્ણ રીતે એમાં પણ એ લોકો આગળ નથી વધી શક્યા. જેમ જેમ એડ થતું જાય છે, મળતું જાય છે, એમાં એ લોકો એડ કરતા જાય છે. તો આપણે આ જોઈએ ને ભૌતિક દુનિયામાં અથવા ભૌતિક સૃષ્ટિમાં જે કંઈ પણ ચીજ છે ને આ બધા એલિમેન્ટમાં ને એમાંથી છે ને કમ્બાઈન થઈને બનેલું હોય છે. કાં તો એનું કોઈ કમ્પાઉન્ડ હોય છે, કાં 2-3 ચીજનું મિક્સચર હોય છે. એવી રીતે કંઈક ને કંઈક નવી ચીજનું બધું સર્જન થતું હોય છે. એટલે કે આ 119 એલિમેન્ટમાં છે ને આ ભગવાન જે પ્રમાણે બતાવે છે અત્યાર સુધી જે સાયન્સ ગોતી શક્યું છે બધી ચીજો એમાંથી જ બનેલી હોય છે. કારણ કે જે ચીજ એ લોકો સાયન્સ હજી નથી ગોતી શક્યા એમાંથી લોકો કંઈક નવી ચીજ ઉત્પન્ન બી કરી શકતા નથી. એટલે કે આ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે આ બધી ભગવાનની ભૌતિક શક્તિઓ છે. એટલે કે જે કાંઈ પણ આપણને બધું દેખાય છે આ બધી ચીજો આમાં સમાયેલી છે. હવે ભગવાન શ્રી કૃષ્ણ આપણને આનાથી ચડિયાતી શક્તિ વિશેનું કહે છે. તો 5મા શ્લોકમાં ભગવાન કહે છે આપણને, વળી હે મહાબાહુ અર્જુન, આ નિકુષ્ટ શક્તિ એટલે કે જે 8 ચીજ બતાવી ને એને નિકુષ્ટ કહે છે. નિકુષ્ટ એટલે કે નોન લિવિંગ, એટલે કે એમાં જીવ નથી આપણે. એની ઉપરાંત મારી એક અન્ય ચડિયાતી પરાશક્તિ છે. હવે એ જે પરાશક્તિ જે છે એ ભગવાનની જીવિત શક્તિ છે. એટલે પછી કહે છે કે પણ જે છે કે જે જીવોની બનેલી છે અને જે ભૌતિક પ્રકૃતિ સાથે સંઘર્ષ કર્યા કરે છે અને તેના સંસાધનનો ઉભો કરે છે. એટલે કે માની લો 8 ચીજ મળી જાય તો ડેફિનેટલી એ આપણે જીવિત ચીજ ન બની શકે. જ્યાં સુધી એમાં ભગવાનની જે પરાશક્તિ અથવા જે ચડિયાતી શક્તિ જે જીવોની બનેલી છે એટલે કે આપણે આત્માનું નિરૂપણ ન થાય ત્યાં સુધી નોન લિવિંગ જ કહેવાય. એટલે કે ન ચાલી શકે, ન હરી શકે, ન ફલી શકે, ન કાંઈ કરી શકે આપણે. પણ જેવી રીતે એમાં આત્માનું નિરૂપણ થાય એટલે કે જીવિત થઈ જાય, એટલે કે ચાલી શકે, બોલી શકે, હરી શકે, ફરી શકે, બધું કરી શકે. અને એ જ્યારે આવી રીતે એક્ટિવ થઈ જાય તો એ એક્ટિવ થઈને પછી શેના સંસર્ગમાં આવે છે? તો કે આ જે ભૌતિક પ્રકૃતિ પણ ભગવાનની એક શક્તિ છે. એ પણ ભગવાન આપણને આ જ અધ્યાયમાં બતાવશે કે ભગવાનની કેવી રીતે ત્રિગુણી માયા અથવા ત્રિગુણી શક્તિ ના પોતે નિયંતા છે. એટલે કે એ શક્તિના સંસર્ગમાં આવે છે, એટલે કે કોન્ટેક્ટમાં આવે છે. કોણ કોન્ટેક્ટમાં આવે છે? તો કે આ જે જીવિત બધા જે જીવો છે. અને એ કોન્ટેક્ટમાં આવીને પછી શેનો ઉપભોગ કરે છે? તો કે આ બધા સંસાધનોનો. એટલે કે આ બધી બાકી પણ ચીજ વસ્તુઓ આપણને દેખાતી હોય એ બધી ચીજો આપણે પોતે ભોગવીએ છીએ.
એમાં બધી જ ચીજો આવી ગઈ. ભગવાનની આપણે જે પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ, આકાશ કીધું, બધી ચીજો એમાં સમાયેલી છે. અથવા તો આપણે બીજી રીતે લઈએ તો કે ભાઈ મોબાઈલ કયો કે ગાડી કયો કે ઘર કયો, આ તે કયો, જે કાંઈ પણ ચીજ છે બધોનો સમાવેશ એ 5 જે ચીજો ભગવાને બતાવી એમાં સમાવેશ થઈ જાય છે અને એનો આપણે ઉપભોગ કરીએ છીએ. કોક ચીજ ગમતી હોય છે આપણને, કોક ચીજ નથી ગમતી હોતી, કોક ચીજ આપણને અમુક સમય સુધી ગમે છે, કોક ચીજ પાછી બીજી મેળવવાની ઈચ્છા થાય છે. આવી રીતે બધાનો આપણે ઉપભોગ કરતા હોઈએ છીએ. હવે પછી ભગવાન આપણને 6થા શ્લોકમાં કહે છે કે સર્વ સર્જાયેલા જીવોનો ઉદ્ભવ આ બંને શક્તિઓમાં રહેલો છે. એટલે કે જેટલા પણ જીવિત પ્રાણીઓ ને બધા જે છે આમાં બધા જીવો આવી ગયા. ખાલી મનુષ્ય નહીં, પણ પ્રાણીઓ, પક્ષીઓ, નાના નાના બેક્ટેરિયા કે વાયરસ કે જે કાંઈ પણ આપણે કહીએ, એ બધી ચીજો જે છે આ ભગવાનની 2 શક્તિઓમાંથી જ સર્જાયેલી છે, જે ભગવાને આપણને પરા અને અપરા શક્તિના રૂપમાં વર્ણન કર્યું એ પ્રમાણે. અને પછી કહે છે કે આ જગતમાં જે કંઈ ભૌતિક અને આધ્યાત્મિક છે, અને ભૌતિક પણ બધી ચીજો શેમાંથી આવેલી છે? તો કે આ પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ, આકાશ, જેમ આપણે 119 એલિમેન્ટનું જે પિરિયોડિક ટેબલ જોયું, એ બધી ચીજો આપણને મળે છે ક્યાંથી? કાં તો ભૂમિમાંથી મળે, કાં તો આપણને હવામાંથી મળે. બધા જે ગેસ ને બધા હોય આપણને એટમોસ્ફિયર અથવા હવામાંથી મળે, અને બધા કોકો ગેસ આપણે ભૂમિમાંથી પણ નીકળે. અને જે બાકી બધા એલિમેન્ટ હોય જે સોલિડ સબસ્ટન્સમાં કે અથવા સેમી સોલિડ સબસ્ટન્સમાં હોય એ પણ આપણને ભૂમિમાંથી જ મળે. એટલે કે બધું પણ એમાંથી જ આવેલું છે અને બધું એમાંથી સર્જાયેલું છે. અને આધ્યાત્મિક શું છે? તો કે આજે ભગવાનની જે પરાશક્તિ જે છે, ચડિયાતી શક્તિ છે, એ આધ્યાત્મિક છે. બાકી બધી ચીજો જે છે એ ભૌતિક છે. આપણે એટલે કે ભૌતિક અને આધ્યાત્મિક તે સર્વની ઉત્પત્તિ તથા વિનાશરૂપ મને જ જાણ. એટલે કે ભગવાન જ આ બધી ચીજોના સર્જન માટે, એના ધારણ કરતા, પોષણ કરતા, પાલન કરતા અને અંતે વિનાશ માટે પણ ભગવાન શ્રી કૃષ્ણની શક્તિ દ્વારા બધું થાય છે. હવે ભગવાન આપણને 7મા શ્લોકમાં આગળ કહે છે. ઓકે, આજે સ્લાઇડ બહુ સ્લો મૂવ થાય છે. હજી સુધી મૂવ નથી થઈ. ઓકે, આજે એકચ્યુઅલી છે ને અહીંયા બહુ જ વધારે બરફ એટલો બધો પડ્યો ને, લગભગ 15 સેન્ટીમીટર જેટલો બરફ પડ્યો છે. અને એટલી બધી ઠંડી છે કે વાત ન પૂછો. લગભગ -37 ડિગ્રી જેવું ટેમ્પરેચર છે. આખી બધું સિસ્ટમ બધી ફ્રીઝ થઈ જાય છે. ઓકે, આજે ઇવન ઓફિસમાં પણ અમારે નેટમાં થોડો પ્રોબ્લેમ આવતો હતો, વચ્ચે વચ્ચે બહુ લેગ થતું હતું. તો હવે ભગવાન શ્રી કૃષ્ણ આપણને 7મા શ્લોકમાં કહે છે કે હે ધનંજય, આજે થોડો ગળામાં બી એમ છે, મારાથી શ્રેષ્ઠ એવું કોઈ તત્વ અથવા સત્ય નથી. એટલે કે ભગવાન પોતે સર્વોચ્ચ છે, સર્વોત્તમ છે. એનાથી ઉપરની કોઈ ચીજ આપણે જાણતા નથી અને હોઈ શકે બી નહીં અને છે જ નહીં. એવી રીતે ભગવાન શ્રી કૃષ્ણ એ બતાવે છે કે પોતે સર્વોપરી અને સર્વોચ્ચ અને સર્વોત્તમ છે. જેવી રીતે મોતી દોરામાં ગૂંથાયેલા રહે છે, તેવી રીતે સર્વ કંઈ મારા આધારે રહેલું છે. તો જે ભગવાને અત્યારે આપણને આગલા શ્લોકમાં બતાવ્યું કે સર્વ ભૌતિક અને આધ્યાત્મિક ચીજના ભગવાન જ પોતે સર્જન કરતા છે અને વિનાશ કરતા છે. હવે ભગવાન જ જો બધાના સર્જન કરતા અને વિનાશ કરતા હોય તો એ બેની વચ્ચેનું જે આપણે સ્ટેજ હોય, એટલે કે ભગવાન એ બધાને કેવી રીતે ધારણ કરે છે, પોષણ કરે છે, એ અહીંયા ભગવાન આપણને બતાવે છે. કીર્તિમાન પ્રભુજી એટેન્ડન્સ લિંક મૂકી દીધી છે, તો રાબેતા મુજબ આપણે 1 મિનિટનો બ્રેક લઈએ કે જેથી કરીને બધા એટેન્ડન્સ ભરી શકે, કોઈને કાંઈ ડિસ્ટર્બન્સ ન થાય અથવા ભૂલાય નહીં એટલા માટે. તો બધાને વિનંતી, પોતપોતાની એટેન્ડન્સ ભરી દેજો, પછી આપણે આગળ વધીએ. ચાલો, આઈ હોપ કે બધાની ભરાઈ ગઈ હશે. થઈ ગઈ બધાની ભરાઈ ગઈ? ઓકે. તો આ જો સર્જન અને વિનાશ એ બેની વચ્ચેની સ્થિતિ શું? એટલે કે કોણ એને ધારણ કરેલું છે, કોણ એના પોષણ કરતા છે? તો અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ એક સરસ મજાનો આપણને મોતીની માળાનું એક્ઝામ્પલ આપીને બતાવે છે કે આ બધી ચીજો જે છે એ ભગવાનને આધારે રહેલી છે. જેમ આપણે મોતીની માળા હોય, તમે જોજો એમાં એક અંદરથી સરસ મજાનો એક ધાગો અથવા એક દોરો પસાર થતો હોય, એ આપણને દેખાય નહીં, પણ બહારથી આપણને મોતીની માળા સરસ રીતે દેખાય. તો આ જે ભગવાન આપણને કહે છે કે જે બધી ચીજોમાં ભગવાન સમાયેલા છે, બધી ચીજોમાં ભગવાનની હાજરી છે, અથવા બધી ચીજો ભગવાનના આધારે રહેલી છે, એ આપણને આ મોતીના માળાના એક્ઝામ્પલ આપીને બતાવે છે કે જેમ ધાગો બધામાંથી પસાર થાય છે,
એવી રીતે ભગવાન દરેકે દરેક ચીજમાં રહેલા છે, દરેકે દરેક ચીજમાં ભગવાનની હાજરી છે અને એ આવી રીતે ભગવાનના આધારે રહેલી છે. તો આમ અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ આપણને બતાવે છે કે કેવી રીતે ભૌતિક અને આધ્યાત્મિક બધી ચીજો ભગવાનના આધારે રહેલી છે. હવે ભગવાન આપણને 8મા શ્લોકમાં બતાવે છે, 8 થી લઈને આપણને 12મા શ્લોકમાં બધી કઈ કઈ જગ્યા પોતે ભગવાનની હાજરીના રૂપમાં સમાયેલા છે એ આપણને બતાવે છે. તો ભગવાન શ્રી કૃષ્ણ 8મા શ્લોકમાં પહેલા કહે છે કે હું હે કુંતી પુત્ર અર્જુન, હું પાણીમાં સ્વાદ છું, સૂર્ય તથા ચંદ્રનો પ્રકાશ છું, વૈદિક મંત્રોમાં ઓમકાર, હું આકાશમાં શબ્દ તથા મનુષ્યમાં સામર્થ્ય છું. હવે આપણે જો જે આપણે પાણી પીએ છીએ એમાં આપણને સ્વાદ આવે છે. આપણે અલગ અલગ જગ્યાએ અલગ અલગ બધાના સ્વાદ હોય છે. આપણે ક્યાંક માની લો કે ટ્રાવેલ કરતા હોઈએ અને એક જગ્યાએથી બીજી જગ્યાએ આપણે કોઈ ઓફિસના કે કોઈ ફરવા ગઈએ, આપણે ઘણીવાર નથી કહેતા અહીંયાનું પાણી થોડુંક પચાવવામાં ભારી લાગે છે, અહીંયાનો પાણીનો સ્વાદ થોડોક વધારે મીઠો લાગે છે. આ બધો સ્વાદ કોણ નાખવા ગયું છે બોલો પાણીમાં? આપણે કોઈ પાણીમાં સ્વાદ નાખવા ગયા છીએ? ડેફિનેટલી નોટ. તો એ પાણીનો સ્વાદ તરીકે ભગવાન પોતે બતાવે છે. પછી સૂર્ય અને ચંદ્રનો પ્રકાશ કહે છે. સવારના પૂરમાં જે આપણને સૂર્યનો પ્રકાશ મળે છે, તો એ કન્ટિન્યુઅસલી સૂર્ય જે આપણને પ્રકાશ આપી રહ્યું છે એને ચાર્જ કરવા કોણ જાય છે? આજે આપણા મોબાઈલને કેટલી વાર આપણે ચાર્જ કરવો પડે છે? આજકાલ ચાલો લાંબી બેટરી વાળા મોબાઈલ બી આવી ગયા છે, તેમ છતાં આપણે મેક્સિમમ 2 દિવસ પછી તો આપણે એને ચાર્જ કરવો જ પડે છે. અને પણ જો નોર્મલ યુસેજ હોય તો, અને વધારે યુસેજ હોય તો આપણે 1 દિવસમાં 2 વાર ચાર્જ કરવા પડે છે. પાવર બેંક લઈને સાથે ચાલવું પડે છે આપણે. તો આ બધું ભગવાન શું કહે, સૂર્ય ભગવાનને કોણ ચાર્જ કરવા ગયું છે બોલો? એમાં કે આપણે પ્લગ નાખીએ છીએ, ડેઈલી સવારે આપણે ચાર્જ કરીએ જેથી આપણને સૂરજ મળે છે, એનો પ્રકાશ મળે છે. એ ભગવાનની શક્તિ છે ને. એટલે જ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે સૂર્ય અને ચંદ્રનો પ્રકાશ પણ હું છું. બધા વૈદિક મંત્રોમાં આપણે ઓમકારથી શરૂ થાય છે. તે ઓમકાર કોણ છે? એ પણ ભગવાન શ્રી કૃષ્ણ પોતે જ છે. અને આકાશમાં શબ્દ એટલે કે આ ખમમાં જો આપણે વેક્યુમ એટલે કે શબ્દને પાસ થવા માટે છે ને વેક્યુમમાંથી પસાર ન થાય, એટલે કે આકાશમાં જે હવાના રૂપમાં અથવા પવનના રૂપમાં એક સ્થિત થયેલો છે અને એના દ્વારા જ આપણે આ બધા સાઉન્ડ ને બધું આપણે પાસ થાય છે. આપણે જેમ કે અત્યારે ઇન્ટરનેટ ને બધું છીએ તો એ પણ આપણને ક્યાંથી બધા તરંગો મળે છે? વચ્ચે જો હવા ન હોય અવકાશમાં ને એમાં, તો પછી આપણને એ પણ ન મળી શકે. એટલે કહીએ ને કે આ બધું જે સિસ્ટમ ને બધું જે ચાલે છે ને એ બધું ભગવાનના કારણે જ આપણે ચાલે છે. આજે ભગવાન જો ક્યારેક પવનને રોકી રાખી દઈએ તો આપણા બધા ઇન્ટરનેટ ને બધું ફેલ થઈ જાય. મારા ખ્યાલથી આજે કંઈક ફેલ થયું હતું ને સવારે? શું હા થયું હતું આજે? પ્રભુ, 1 કલાક બંધ હતું બધું. શું બધું બંધ હતું? ઇન્સ્ટાગ્રામ ને ફેસબુક બંધ હતું. બોલો. ડેફિનેટલી આ બધું છે ને આપણે કહી શકીએ ને ભગવાનના હિસાબે ચાલે છે. જેમ કે અત્યારે મેં ન કીધું, આજે થોડુંક બધું અહીંયા બહુ ઠંડી થઈને બધું ફ્રીઝ થઈ ગયું, બહુ સ્લાઇડ આસ્તે આસ્તે મૂવ ઓન થાય છે. હું અહીંયા 3 વાર બટન દબાવું ત્યારે જ એને મૂવ થાય છે. તો આ બધું જ છે ને ભગવાનની શક્તિ છે. અને મનુષ્યમાં સામર્થ્ય એટલે કે આપણામાં જે કાંઈ પણ સામર્થ્ય હોય, આપણે દેખાવડા હોઈએ, આપણામાં જ્ઞાન વધારે હોય, આપણામાં અલગ અલગ ટાઈપની બીજી કોઈ શક્તિ વધારે હોય, શારીરિક શક્તિ હોય, કોઈ હોદ્દો સંભાળતા હોય, કોઈકનામાં પૈસાની શક્તિ હોય, કાંઈ પણ આવે જે આપણામાં સામર્થ્ય છે એ બધું ક્યાંથી આવેલું છે? ભગવાન થકી જ આવેલું છે ને. ભગવાન જ અહીંયા પોતે છે કે મનુષ્યમાં બધું સામર્થ્ય હું જ છું. એટલે કે ભગવાનની જ દેન છે. આપણે જેમ સ્ટાર્ટિંગમાં અત્યારે સવારે 2-3 જણાનો બધાનું મંતવ્ય જાણ્યો, બધી ચીજો આપણને સાંભળવા મળી ને કે ભગવાન જે કરે છે બધું બરાબર કરે છે અને બધું સારા માટે જ થાય છે. તો આ બધું ભગવાન આપણને શું કામ બતાવે છે? કોણ કહેશે મને? ભગવાન આ બધું ચીજ શું કામ બતાવે છે આપણને? હરે કૃષ્ણ. 8 થી લઈને 12મા શ્લોકમાં ભગવાન આ શું કામ બતાવે છે બધું આપણને? આપણને શ્રદ્ધા નથી ભગવાન ઉપર, એટલે ભગવાન બતાવી રહ્યા છે. અને એનું સામર્થ્ય બતાવવા માટે. સામર્થ્ય બતાવવા. બીજું શું કીધું આપણે? અને સામર્થ્ય 2 વસ્તુ હરે બતાવે છે. કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. હા માતાજી બોલો. આપણને ભગવાન પ્રત્યે પ્રીતિ થાય એના માટે. પ્રીતિ થાય એના માટે. ઓકે, બીજું કારણ એક એક કરીને બોલો. ભગવાન છે એની હાજરીની આપણને ખબર પડે એટલા માટે. ઓકે, એકદમ પ્રોપર રીઝન જોવે છે, મને પ્રોપર કારણ જોવે છે અને ભગવાનના શબ્દોમાં છે, હું મારા શબ્દો નહીં કહું. ભગવાન આ બધું આપણને શું કામે બતાવે છે? હરે કૃષ્ણ પ્રભુજી, ભગવાન એમ કે છે કે હું તમારા જીવ
દરેક વસ્તુમાં પ્રત્યેક ક્ષણમાં તમારી જોડે શ્વાસમાં ઉશ્વાસમાં બધી જગ્યાએ છું. તમે મને યાદ કરો ને મારી પ્રત્યે જોડાઓ, મારા સદગતિ પામો એમ. બરાબર છે, એ બધું સમજ્યા, પણ કારણ શું કામ બતાવ્યું, કઈ ચીજ જોડીને ભગવાન? હરે કૃષ્ણ. જી હરે સચી માતાજી, કૃષ્ણ. બોલો. જી બોલો. હા, મનુષ્યને એમ થાય કે હું કરું એ જ અજ્ઞાનતા. જમીનનો ભાર હું જ ખેંચું છું અને હું જ એનો નાશ કરવા, કે તું કઈ નથી પણ બધી જગ્યાએ જમીન પણ મારી છે, પછી પાણી પણ મારું છે, બધાની અંદર હું જ છું એનું જ્ઞાન આપવા અને અહંકાર માંથી મુક્ત કરવા માટે આપણા માટે જ સમજી ગયો. બરાબર. ઓકે, ચાલો શશી માતાજી, અવની માતાજી લાસ્ટ લઈ લઈએ, પછી આપણે આગળ વધીએ. શું કે છે? સર્વ જીવોનો આદિ બીજ હું છું એમ ભગવાન એ શબ્દથી કહેવા માંગે છે. એટલે કે બધામાં જે બીજ રોપે છે એ ભગવાન દ્વારા જ. ઓકે, ચાલો, આ બધાનો છે ને જવાબ સાચો છે, પણ જેમ મેં સ્ટાર્ટિંગમાં શું કીધું, સાંભળવું બહુ જરૂરી છે, શાંતિથી ધ્યાનથી સાંભળવું બહુ જરૂરી છે. અને મેં બધાને હિન્ટ બી આપી દીધી કે ભગવાન અમુક શબ્દો બોલે છે, એના સંદર્ભમાં ભગવાન આ બધું જ્ઞાન આપે છે. તો ખાલી આપણે છે ને 2 થી 3 શબ્દ જ આપણે ટાંકવાના હતા કે શું કામ ભગવાન આ બતાવે છે. આ બધા જવાબ આપ્યો નહીં, સાચો જવાબ છે, પણ એ એક્ઝેક્ટલી પ્રોપર જે ભગવાન શબ્દો બોલ્યા ને એનાથી સાથે કનેક્ટ નથી થતા. ચાલો, હજી હવે સેકન્ડ ચાન્સ આપું છું બધાને. 2 જણનું આપણે મંતવ્ય લેશું. શું બોલે છે ભગવાન, શેના સંદર્ભમાં આ બધું ભગવાન બતાવે છે? 8 થી લઈને 12 શ્લોકમાં આપણે આગળ વધીએ. ભગવાન કહે છે સર્જનકારી હું છું ને વિનાશકારી હું જ છું. બરોબર, એ તો સમજી ગયા આપણે. બરાબર, એ નથી હજી જાઓ થોડું. એટલે તું આ જે જાણી જઈશ ને પછી તને કોઈ ડાઉટ ના રહે, શંકા ના. ના, એ પણ નથી. પ્રભુજી ભગવાન અર્જુનને કહે છે, અર્જુન કન્ફ્યુઝ થઈ જાય છે ને વારંવાર, એટલે એને સમજાવે છે. ઓકે, ચાલો, હજી સુધી શબ્દો આપણે કેચ નથી કરી શક્યા. સાંભળવું બહુ જરૂરી છે. મેં તમને સ્ટાર્ટિંગ ઓળખવા માટે પ્રભુજી બધાયમાં એક જ તત્વ છે. ના, એ પણ નથી. જો હવે તો સાંભળે. આપણે કહીએ છીએ કે કણે કણમાં ભગવાન છે, તો આપણે એ રીતે એમની પર શ્રદ્ધા કેળવી શકીએ, એટલે બતાવી રહ્યા છે. હું પ્રોપર શબ્દો ભગવાનના શબ્દો સાંભળવા માંગુ છું. હું પાણીમાં સ્વાદ છું, એટલે દરિયામાં પણ મીઠો જ ખારું પાણી હોય. જો મૂર્ખાઓ મારી શરણે નથી આવતા પ્રભુજી, મૂર્ખાઓ મારી શરણે નથી આવતા અને નરાધમ લોકો મારી શરણે નથી આવતા. પછી મૂર્ખ લોકો છે, અધમ લોકો છે. આગળ નો જાવ, એટલામાં તો આગળ નો જાવ. આપણે અત્યાર સુધી જે ભગવાને કીધું છે ને એમાંથી જ આપણે લેવાનું છે, એટલું આગળ નથી જવાની. જો ભગવાન હવે તું મને સાંભળ, એ જાણ્યા પછી તારે બીજું કોઈ જાણવા જેવું રહેશે નહીં. બરાબર, એ તો બરાબર, પણ એની પહેલા શબ્દો હતા. ઓકે, ચાલો લઈએ. ભગવાને શું કીધું? કે જે ઇન્દ્રિય ગમ્ય હશે. હા, તો આપણે આ બધી ચીજમાં છે ને આપણી ઇન્દ્રિય કનેક્ટ કરી શકીએ છીએ. જેમ કે પાણી આપણે પીને આપણને સ્વાદ મળે છે, સૂર્યને આપણને જોઈને આપણી આંખ કનેક્ટ કરી શકીએ છીએ. તો ભગવાને શું કામ ત્યારે કીધું ને કે ઇન્દ્રિય ગમ્ય પણ હશે અને તને આધ્યાત્મિક અથવા દૈવિક જ્ઞાન પણ મળશે. તો ભગવાન અત્યાર સુધી કેવી રીતે સૃષ્ટિનું સર્જન કર્યું એ બતાવ્યું. હવે ઇન્દ્રિય ગમ્ય નહોતું બતાવ્યું. તો ઇન્દ્રિય ગમ્ય વિશે ભગવાન શ્રી કૃષ્ણ 8 થી લઈને 12મા શ્લોક સુધી બતાવે છે, કારણ કે બધી ચીજમાં આપણે આપણી ઇન્દ્રિય કનેક્ટ કરી શકશું. હવે સમજાણું? લોકો ભગવાન દેખાતા નહીં, એમના માટે છે, બરોબર ને? એટલે હા, એ જ તો બરોબર એકદમ. એટલે કીધું ને, ભગવાનના એક એક શબ્દને કનેક્ટ કરવાના છે. આપણે કહીએ ને કે ભગવદ્ ગીતામાં છે ને, આપણે એક એક શબ્દની એક એક અક્ષરને જો આપણે માઇન્યુટલી આપણે કરીએ ને, તો ઘણી બધી ચીજો આપણને છે ને જાણવા મળે છે. કારણ કે ઘણી વાર લોકો કહે કે ભાઈ આમાં ઇન્દ્રિય ગમ્ય ક્યાંથી આવ્યું, મને કહો તો. આ તો રહ્યું ભાઈ 8 થી લઈને 12મા શ્લોકમાં બધું ઇન્દ્રિય ગમ્ય જ છે. આમાં બધી તારી ઇન્દ્રિય કનેક્ટ થાય છે. જે દીપિકા માતાજી આપણો એન્ટ્રેસ છે. પ્રભુજી, પણ ફોર્થમાં તો એમ કીધેલું છે કે આ 8 પ્રકારના ભેદની તો અપરા એટલે કે મારી જળ પ્રકૃતિ છે. તો એ ફોર્થમાં કીધેલું છે, રાઈટ? કે હવેના 8 to 12માં કહેશે એમ.
હા, એટલે ફોર્થમાં જે કીધું એ ભગવાને પોતાની નિકુષ્ટ શક્તિ બતાવી, પૃથ્વી જળ અગ્નિ વાયુ આકાશ અને મન બુદ્ધિ અહંકાર. એની ઉપર પછી મનમુક્તિ. પરાશક્તિ હા. બતાવી, એટલે કે એ થઈ ગયું દિવ્ય જ્ઞાન. અને પછી જીવ. હવે ભગવાને જે ઇન્દ્રિય ગમ્ય કીધું તો એના સંદર્ભમાં ભગવાન હવે 8 થી લઈને 12મા શ્લોકમાં વર્ણન કરે છે. અચ્છા. ઓકે, તો હવે જોઈએ આપણે ભગવાન 9મા શ્લોકમાં આપણને પણ કહે છે પૃથ્વીની આદ્ય સુગંધ છે. હવે આપણને પૃથ્વીમાંથી પણ એક સ્મેલ આવે ને. તમે જો એક ઇન્દ્રિય ભગવાન આપણી કનેક્ટ કરાવે છે. આંખ કનેક્ટ કરાવી, આપણને સાંભળવાનું કનેક્ટ કરાવી, જીભની ઇન્દ્રિય કનેક્ટ કરાવી, નાકની ઇન્દ્રિય કનેક્ટ કરાવી. બોલો, બધી ઇન્દ્રિય આપણને કનેક્ટ કરાવી દીધી આપણે. એટલા માટે બધી રીતે ઇન્દ્રિય ગમ્ય થઈ ગયું ને. આપણને પૃથ્વીની પણ સુગંધ આવે છે. પછી આપણે અગ્નિની ઉષ્ણતા છું, એટલે કે આપણને ટચ કરી શકીએ, સ્પર્શ કરી શકીએ. આજે આપણે અગ્નિને સ્પર્શ કરીએ તો જ આપણને ઉષ્ણતા લાગે ને. કોઈ પણ સેન્સ ભગવાને બાકી નથી રાખી. ઇન્દ્રિય ગમ્ય એમ છે, એટલા માટે 5 ઇન્દ્રિયોને ભગવાને કનેક્ટ કરી દીધી આપણી. બોલો અહીંયા. અને જીવ માત્રનું જીવન તથા તપસ્વીનું તપ છું, એટલે કે આપણે અનુભૂતિ કરવાની છે, જે આપણે મન દ્વારા આપણે અનુભૂતિ કરી શકીએ છીએ. જીવ માત્રનું જીવન એટલે કે શું? આપણી અંદર રહેલો આત્મા જે છે જ્યાં સુધી છે ત્યાં સુધી જ આપણું જીવન છે. એના વગર તો છે જ નહીં આપણે. એટલે કે આધ્યાત્મિક જ્ઞાન પણ સાથે સાથે ભગવાન વણતા જાય છે. મેં તમને કીધું ને, બધું ભગવાન બ્લેન્ડ કરીને ચાલે છે. 7 થી 12મા અધ્યાય સુધીમાં એક ચીજ તમે માઇન્યુટલી કાઉન્ટ કરશો તો બધી ચીજોમાં ભગવાને બધું મિક્સિંગ કરેલું છે આમાં. અને તપસ્વીનું તપ છે. તો આવી રીતે તપસ્વીનું તપ આપણે પણ જ્યારે ક્યારે અનુભવી શકીએ? જ્યારે આવી સ્થિતિ અને બધું આપણે પહોંચી જઈએ ત્યારે આપણને ખબર પડે ને કેટલી ઉચ્ચ સ્થિતિએ પહોંચેલો છે. તો ડેફિનેટલી આ રીતે પણ ભગવાન આપણી ઇન્દ્રિયોને કનેક્ટ કરે છે. હવે 10મા શ્લોકમાં પણ આપણને બતાવે છે કે હે પૃથાપુત્ર, જાણી લે કે હું સર્વ જીવોનું આદિ બીજ છું. એટલે કે જેમ કોક બોલતા હતા ને કે બધાનો આદિ બીજ હું છું, બીજ પ્રદાતા પિતા હું છું. પણ એટલે તો આગળ જવાની જરૂર નહોતી. અહીં તો બધું આવશે. મેં તમને કીધું ને, બધાના જવાબ સાચા છે. પણ એક ચીજના સાથે આપણે કનેક્ટ કરીને સાંભળવાનું છે, આપણે એને સમજવાનું છે. બુદ્ધિમાનોની બુદ્ધિ હું છું અને સર્વશક્તિશાળીનો પુરુષનું તેજ હું છું. ડેફિનેટલી આપણામાં જે કાંઈ પણ સામર્થ્ય તો ભગવાને કહી દીધું પહેલા, પુરુષોમાં સામર્થ્ય હું જ છું. તો આવી રીતે કોઈ બુદ્ધિમાન હોય, કોઈ દેખાડું હોય, કોઈના કઈ બીજી શક્તિ હોય, બધું શું છે? ભગવાન થકી જ બધું આપણે આવેલું છે. હવે ભગવાન આપણને 11મા શ્લોકમાં કહે છે કે હું બળવાનોનું કામ તથા વાસના રહિત બળ છું. ઘણા લોકોમાં એવી શક્તિ હોય છે, શારીરિક શક્તિ બહુ હોય છે. તો ક્યાંથી આવે છે? ભગવાન થકી જ આવે છે. હે ભરત શ્રેષ્ઠ અર્જુન, ધર્મના સિદ્ધાંતોનું વિરુદ્ધનું ન હોય તેવું જાતીય જીવન હું જ છું. એટલે કે આપણે બધાને બહુ ઈચ્છા ને બધી હોય છે, શરીર સુખ માણવાની ને બધું. તો આ બધું જે જાતીય જીવન આપણે માણીએ છીએ એમાં પણ આપણને ભગવાનની આપણને અનુમતિ અને સહભાગ મળે તો જ આપણે આ ચીજ બધું માણી શકીએ છીએ. નહીં તો આપણે જોઈ શકીએ છીએ કે ભાઈ એ ચીજ પણ આપણને માણવામાં ઘણો આપણને અવરોધરૂપ થાય છે. અને એ પણ ભગવાન કહે છે કે ભાઈ એ આપણે શું છે, શાસ્ત્ર અથવા ધર્મની વિરુદ્ધનું ન હોવું જોઈએ. કારણ કે એ જો વિરુદ્ધનું હોય તો એ આપણા શું છે, અસુરી ગુણોમાં આપણે થઈ જાય, અથવા તો આપણા દુર્ગુણ થઈ જાય આપણને. તો એ રીતે આપણે જો માણવા જઈએ આપણને, તો ડેફિનેટલી આપણી ઓર અધોગતિને એમાં થાય. તો આવી જ રીતે ભગવાને આ બધી ચીજ બતાવે છે કે બધી ચીજોમાં પોતે કેવી રીતે સમાયેલા છે, કેવી રીતે પોતાની હાજરી છે, અને બધું ભગવાન થકી જ બધું થયેલું છે. તો જેમ ઘણા લોકોના જવાબ હતા ને કે ભાઈ બધામાં ભગવાનનો વાસ છે અને બધું ભગવાન થકી જ છે, તો ડેફિનેટલી એ જવાબ એ સાચા હતા. કારણ કે બધું ભગવાન થકી જ છે, બરાબર છે આપણે. હવે પછી ભગવાન આપણને 12મા શ્લોકમાં બતાવે છે કે તું જાણી લે કે સર્વ ભાવ. હવે ક્યાં ભાવ? હવે ક્યાં ભાવ અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ બતાવે છે? 3 ગુણ, ત્રિગુણીમાં. બરાબર, આગળ લખેલું જ છે કે ત્રિગુણી, સતોગુણી ભાવ હોય, રજોગુણી ભાવ હોય કે તમોગુણી ભાવ હોય, આપણે તે બધા જ મારી શક્તિ દ્વારા પ્રગટ થયેલા છે. એટલે કે ભાવ પ્રગટ થયેલા નથી, પણ જે આ ત્રિગુણી માયા જે ભગવાનની શક્તિ જે છે એ ભગવાન થકી પ્રગટ થયેલી છે. અને ભગવાન એના નિયંતા છે. ભગવાન ગુણાધીશ છે આપણે. અને આપણે બધા છીએ, આપણે કોણ છીએ? આપણે બધા ગુણાધીન છીએ. ભગવાન ગુણાધીશ છે અને આપણે ગુણાધીન છીએ. એટલે કે આપણે એ ગુણોને આધારી છીએ આપણે, અને એમાં આપણે જકડાયેલા છે અથવા તેમાં આપણે ફસાયેલા છે. અને આ જે ત્રિગુણી માયા જે છે એ પણ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે ભાઈ મારી શક્તિ દ્વારા પ્રગટ થયેલા છે. એટલે કે આ પણ ભગવાનની આંતરિક શક્તિ છે. તમે જુઓ તો આ અધ્યાયમાં ભગવાન જે 3 શક્તિ પોતાનું નિરૂપણ બતાવે છે, 3 જી હેમંત પ્રભુજી આપણો હેન્ડ રેઝ છે.
હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. અહીંયા ભગવાને એવું કીધું છે કે બુદ્ધિમાનોની હું બુદ્ધિ છું. એટલે બુદ્ધિમાનોની જ બુદ્ધિ છે, બાકી બધાની પણ બુદ્ધિ છે. અજ્ઞાની હોય, સપોઝ કોઈ મૂર્ખ હોય યા અજ્ઞાની હોય, તો એની બુદ્ધિ શું છે? એની બુદ્ધિ તમારે છે જ ને, આમ જોવા જઈએ તો કામ નથી કરતી એ રીતે સેન્સ છે ને. આજે જેમ કે માની લો કોઈ પાગલ હોય અથવા કોઈ ગાંડો હોય, દેટ મીન્સ કે એની બુદ્ધિ પોતે વાપરી નથી શકતો, અથવા તો એ બુદ્ધિને પોતે કામે નથી લગાડી શકતો. અથવા એ અજ્ઞાની છે અથવા બુદ્ધિ છે ને, થઈ ગયું તમારે. ઈ સેન્સમાં આપણે લેવાનું છે. એટલે ઘણાની બુદ્ધિ વધારે હોય છે, પણ એ બધાની બુદ્ધિ ખરાબ દિશામાં વાપરતા હોય. જેમ કે કોઈ આતંકવાદી હોય તો એની બુદ્ધિ બહુ ખરાબ દિશામાં વાપરતા હોય, પણ બુદ્ધિશાળી તો એ પણ છે. તો એની બુદ્ધિ શું છે તો પછી? એની બુદ્ધિ આપણે અસુરી બુદ્ધિ કહેવાય. એટલે પ્રભુજી કોઈ પોતાની બુદ્ધિ પર એ પણ તો ભગવાનનું જ સર્જન છે ને. હા, ભગવાનનું સર્જન છે, બરાબર છે. એ જ ભગવાન આપણને 16મા અધ્યાયમાં બતાવે છે ને કે આસુરી પ્રકૃતિ વાળા અને દૈવી પ્રકૃતિ વાળા બે લોકો હોય છે. અને કેવી રીતે હવે પોતે વાપરે છે. અને આસુરી પ્રકૃતિ અથવા જે અસુરો ગુણો હોય અથવા અસુરી જે બુદ્ધિ હોય એ શેના પ્રભાવ હેઠળ હોય? તો કે તમો ગુણના પ્રભાવ હેઠળ હોય. અને તમો ગુણના પ્રભાવ હેઠળ એ પ્રમાણે એની બુદ્ધિ વાપરે. હવે એને આપણે બુદ્ધિમાન તો ન કહીએ ને. એટલે કે જે પોતાની બુદ્ધિ અવળે માર્ગે વાપરતા હોઈએ, આપણે એને શું કહીએ? આ અસુર છે. આપણે એને કોઈ દી કહીએ કે આ બુદ્ધિમાન વ્યક્તિ છે, આ શાણો માણસ છે, આ ડાયો માણસ છે? કોઈ દી આપણે ન કહીએ ને. પણ જે સારા માર્ગે વાપરતું હોય, અથવા તો માની લો સત્વગુણ અથવા ભલે રજોગુણમાં પણ હોય, પ્રભાવિત થયેલો હોય, પણ આપણે એને શું કહીએ છીએ કે ભાઈ આ બુદ્ધિમાન માણસ લાગે છે, આ સારો માણસ લાગે છે, આ જ્ઞાની માણસ લાગે છે. તો એ સેન્સમાં આપણે કહેવાય કે બુદ્ધિમાનોની બુદ્ધિ હું છું. એટલે કે ડેફિનેટલી એનો મતલબ એમ નથી લેવાનો કે ભાઈ જે ગાંડા અથવા જે પાગલ અથવા જે અસુરી લોકો હોય એમાં જે બુદ્ધિ હોય એ આપણે જે અવળે માર્ગે વાપરતા હોઈએ એ ભગવાનનો જ અંશ છે, બરાબર છે. એનામાં પણ બુદ્ધિ છે, પણ એ આવડી રીતે વાપરે છે, અવળી રીતે વાપરે છે. અને જે બુદ્ધિમાનોની બુદ્ધિ ભગવાન શ્રી કૃષ્ણ જે બતાવે છે, એટલે કે જે સારા માર્ગે વાપરે છે, એમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે બુદ્ધિ મારા થકી જ આવેલી છે. અને જે અસુરોમાં જે રહેલી છે એ બુદ્ધિ પણ પોતે જ છે, પણ એ તમોગુણના પ્રભાવ હેઠળ આડીઅવળી બુદ્ધિ વાપરે છે. એ સેન્સમાં આપણે લેવાનું છે. પ્રશ્ન બહુ સારો હતો. પ્રભુજી, આમે ભગવાન કહે છે ને કે તમે બધા સ્વતંત્ર છો, એમ પોતે આપણે કોઈ ડિસ્ટર્બ નથી કરતા. શું કરવું શું ન કરવું પછી ભગવાન આપણા ઉપર છોડી દે છે ને. હા, બરાબર છે. ભગવાને આપણને સ્વતંત્રતા આપેલી જ છે. એટલે ભગવાને બુદ્ધિ બધાને આપી છે, પણ કયા તરફ વળવું ને એ આપણે જોવાનું છે. એ આપણે જોવાનું છે. એકદમ બરોબર, ટુ ધ પોઈન્ટ, એકદમ રાઈટ સમજ્યા, બરાબર. એટલે કે જે આડી અવળી બુદ્ધિ વાપરે તો ભગવાને બુદ્ધિ તો આપેલી છે, પણ એ તમોગુણી બુદ્ધિ થઈ ગઈ. જી શશી માતાજી, કઈ કહેવા માંગો છો? એટલે ભગવાન ગુણાતીત છે, ગુણોથી પર છે, બરોબર. એટલે જે શ્રેષ્ઠ જે ઉચ્ચ બુદ્ધિ હોય એ જ ભગવાનની બુદ્ધિ ગણાય. ઓકે, હેમંત પ્રભુજી, ક્લિયર આપને? ઓકે, તો અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ આપણને પોતાની 3 શક્તિનું નિરૂપણ આ અધ્યાયમાં બતાવે છે. કઈ 3 શક્તિ? કોઈ કહેશે મને ભગવાનની કઈ 3 શક્તિ રહેલી છે આ અધ્યાયમાં આપણે જે સમજાઈ? અંતરંગ, બહિરંગ, ભૌતિક શક્તિ, પરાશક્તિ અને આધ્યાત્મ ત્રિગુણી માયાવાળી શક્તિ. હા, ત્રિગુણીમાં, બરાબર, એકદમ સરસ સમજ્યા. અને કોઈ કે પહેલા કીધું ને કે અંતરંગ શક્તિ, બહિરંગ શક્તિ અને મધ્યસ્થ શક્તિ, તો એ પણ બરાબર છે. અથવા તો એક્સટર્નલ પોટેન્સી, માર્જિનલ પોટેન્સી અને ઇન્ટરનલ પોટેન્સી પણ બરાબર છે. તો હવે જો 3 શક્તિ જે બતાવી ને, એકચ્યુઅલી ભગવાનની શક્તિ અસંખ્ય છે, અમાપ છે, અગણિત છે. પણ એ બધી શક્તિઓનું છે ને વિભાજન આવી રીતે કરવામાં આવેલું છે: ઇન્ટરનલ, માર્જિનલ અને એક્સટર્નલ. અંતરંગ શક્તિ, મધ્યસ્થ શક્તિ અને બહિરંગ શક્તિ. તો જે ભગવાનની બહિરંગ શક્તિ છે ને, એમાં શું આવે છે? તો કે આ જે નિકુષ્ટ જે ભગવાને બતાવ્યું ને, 8 જે ચીજો બતાવી ને, કે અપરાશક્તિ છે, એ ભગવાનની બહિરંગ શક્તિ છે. અને મધ્યસ્થ શક્તિ કઈ થઈ? તો કે નિકુષ્ટ કરતા ઉપર જે ચડિયાતી પરાશક્તિ જે છે ને, એ થઈ ભગવાનની મધ્યસ્થ શક્તિ. અને એ શેની બનેલી છે? તો કે જીવોની, એટલે કે આત્મા બનેલી છે. એટલે આપણા શરીરમાં બધામાં હૃદયમાં જે આત્મા રહેલો જે છે ને, એ ભગવાનની મધ્યસ્થ શક્તિ થઈ. અને હવે જે ભગવાનની અંતરંગ શક્તિ શું છે? તો આ જે ભગવાન જે ત્રિગુણી માયાનું જે બતાવે છે ને, એ ભગવાનની અંતરંગ શક્તિ છે, અથવા તો ઇન્ટરનલ પોટેન્સી.
અને અંતરંગ શક્તિ દ્વારા જ ભગવાન પોતાને વિસ્તૃત કરે છે, ભગવાન પોતે અવતરે છે, એ પણ ભગવાનની અંતરંગ શક્તિ છે. અને દેવી દેવતાઓ જે બધા જે છે એ પણ ભગવાનની અંતરંગ શક્તિ હેઠળ જ આવેલા હોય છે. તો આ રીતે ક્લિયર થઈ ગયું કેવી કઈ કઈ ચીજો બધી અંતરંગ શક્તિમાં આવે છે, કઈ કઈ ચીજો ભગવાનની મધ્યસ્થ શક્તિમાં આવે છે, અને કઈ કઈ ચીજો ભગવાનની બહિરંગ શક્તિમાં આવે છે. તો આવી રીતે ભગવાને આ પોતાની અંતરંગ શક્તિનું પણ આપણને બતાવે છે કે આ જે ત્રિગુણી માયા જે છે એ ભગવાનની અંતરંગ શક્તિમાં આવેલી છે. અને એ ત્રિગુણી માયાના 3 પાર્ટ છે, ક્યાં તો કે સતોગુણ, રજોગુણ અને તમોગુણ. એક રીતે હું સર્વકાય છું. ડેફિનેટલી ભગવાન પોતે સર્વસ્વ છે, પોતે આપણને પોતાના શબ્દોમાં બતાવી દીધું, અને કેવી રીતે બધી જગ્યાએ રહેલા છે એ પણ આપણને બતાવી દીધું. પણ બધું પોતાના ધારણ કરતા, પોષણ કરતા પણ ભગવાન જ છે, વિનાશ કરતા પણ ભગવાન છે, સર્જન કરતા બી ભગવાન છે. પણ આ બધી ચીજોથી ભગવાન પોતે પાછા સ્વતંત્ર બી છે, એટલે કે ઇન્ડિપેન્ડન્ટ છે. કારણ કે ભગવાને આ બધી ચીજો પોતાની પાસે નથી રાખેલી. ભગવાને બધી ચીજો છે ને સંભાળવા માટે બધા અલગ અલગ શક્તિઓમાં બધું વેચી દીધું છે. અને બધાના પોતે નિયંતા તરીકે, બધા સ્વતંત્ર તરીકે પોતે પોતાના ધામમાં બેઠેલા છે. હું ભૌતિક પ્રકૃતિના ગુણોને આધીન નથી. એટલે કે આ જે ભૌતિક દુનિયામાં આપણને જે ત્રિગુણી માયા દેખાય છે, સતોગુણ, રજોગુણ, તમોગુણ વાળી, આપણે બધા જ આમાં આવીએ છીએ. એટલે કે આપણે બધા એના આધીન થયેલા છે, પણ ભગવાન એને આધીન નથી. પણ ભગવાન કોણ છે? તો કે એના નિયંતા છે, એના કંટ્રોલર છે. એના થકી જ આ ત્રિગુણી માયા છે કામ કરે છે. આજે એ ત્રિગુણી માયાને ઓર્ડર આપે કે મારા આ ભક્તને તારે પજવવાનો નથી, તો ત્રિગુણી માયાની શક્તિ નથી એ ભક્તને ટચ બી કરી શકે. અને કોઈ માની લો ભગવાનની શરણાગતિ ન લે તો પછી ત્રિગુણી માયાને તો ખુલ્લો દોર મળેલો જ છે. ભગવાન તો કે છે ને કે ભાઈ ત્રિગુણી માયા જે છે કઠપુતળની જેમ તું બધા જીવોને તું નચાવે રાખે છે આપણે. એટલે કે આવી રીતે ભગવાન જે છે આ ત્રિગુણી માયાને આધીન નથી, પણ એના નિયંતા છે અને ગુણાધીશ તરીકે કહેવાય છે. હવે ભગવાન આપણને 13મા અને 14મા શ્લોકમાં આ જે ત્રિગુણી માયા જે છે એ કેટલી કડક છે, કેટલી પાવરફુલ છે એ આપણને બતાવે છે. અને એ ત્રિગુણી માયામાંથી આપણે કેવી રીતે નીકળવું, એને કેવી રીતે ઓળંગવી, એ પણ આપણને એનો ઉપાય બી બતાવે છે. તો 13મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ પહેલા કહે છે 3 ગુણ એટલે કે સતો, રજ અને તમસ દ્વારા મોહ પામેલું આ સમગ્ર જગત ગુણાતીત અથવા અવિનાશી એવા મને જાણતું નથી. ડેફિનેટલી ભગવાન 3 ગુણોથી ઉપર છે એટલે ગુણાતીત છે અને અવિનાશી પણ છે. ભગવાનનો ક્યારે આપણે અંત આવવાનો જ નથી. ભગવાન અવિનાશી છે. અને આ ભગવાન ગુણાતીત અને અવિનાશી જે ભગવાનની ખાસિયત છે એને આપણે શું કામ નથી જાણી શકતા? તો કે ભાઈ એનું કારણ બતાવે છે ભગવાન શ્રી કૃષ્ણ કે આ જે 3 ગુણો જે છે ને એ 3 ગુણો દ્વારા અલગ અલગ રીતે બધા આ જીવ આત્મા જે છે ને મોહિત થયેલા છે, અથવા તો એનાથી આવૃત થાય છે. એમાં મોહ, માયા, આકર્ષણ, મદ, મત્સર બધી ચીજો એમાં આવી ગઈ. અને આવી રીતે આપણે જે ઇન્ડિવિજ્યુઅલ જીવાત્મા છે, ડેફિનેટલી આપણને સ્વતંત્રતા મળેલી છે, પણ એ સ્વતંત્રતાનો આપણે ગેરલાભ ઉઠાવીએ છીએ. અને જ્યારે આપણે ગેરલાભ ઉઠાવીએ છીએ ત્યારે ત્રિગુણી માયા તો આપણને છોડવાની જ નથી. એ આપણને અલગ અલગ રીતે આપણે 3 ગુણોમાં નચાવ્યા કરે છે. અને આપણે એમાં જ એનામાં આવૃત થયેલા રહીએ છીએ. એટલા માટે આપણે ભગવાનને જાણી શકતા નથી, ભગવાનને ઓળખી શકતા નથી, ભગવાનને પારખી શકતા નથી. બાકી ભગવાન તો તમે જુઓ તો જ્યાં હોય ત્યાં આપણને દેખાય છે. આપણે સવારે જેમ અલગ અલગ બધા દ્વારા આપણે મંતવ્ય જાણ્યું ને, ઘણા લોકોનો આવા આપણને અભિપ્રાય બન્યો હતો કે બધા જ ભગવાન મને સામે જ દેખાય છે, ભગવાનની મને અનુભૂતિ થાય છે, ભગવાન મારે મદદે આવે છે, ભગવાન સાથે હું વાત કરી શકું છું, આત્માની મને અવાજ સંભળાય છે. આ બધું ચીજ આપણે બધા સ્ટાર્ટિંગમાં બધા પાસેથી સાંભળ્યું ને. એટલે કે શું આપણા જયારે આ મોહ માયાના આકર્ષણમાંથી આપણે દૂર થઈએ ત્યારે કોઈ ચીજ આપણને ક્લિયર દેખાય. આજે જેમ કે હમણાં માની લો શિયાળો હોય, સૂરજ ઉગેલો હોય, પણ બહુ ધુમ્મસ હોય, બહુ ફોગી વાતાવરણ હોય, તો આપણને સૂરજ દેખાવાનો છે? નથી દેખાવાનો. અથવા તો માની લો ચોમાસું હોય, સૂરજ હોય દિવસના ટાઈમમાં, પણ આખું વાદળથી આખે છવાઈ જાય, તો દિવસના ટાઈમમાં સૂર્ય હોવા છતાં પણ ઘણીવાર કેટલું અંધારું થઈ જાય છે. કેવા કાળા કાળા વાદળાને બધા હોય છે. આપણને એમ લાગે સાંજ થઈ ગઈ, રાત થઈ ગઈ ઘણી વાર. તો આવા બધા જે આ સ્થિતિ કોની છે? આ સ્થિતિ જે છે આપણી આત્માની સ્થિતિ છે. ક્યારેક હોઈ શકે વાદળાથી પોતે આચ્છિત થઈ ગઈ હોય છે, મોહ માયાને આકર્ષણથી કવર થઈ ગઈ હોય છે, ક્યારેક ધુમ્મસથી કવર થઈ ગઈ હોય છે. અને એ રીતે જયારે કવર હોય છે અથવા આવૃત હોય છે, અથવા તો આમાં ડૂબેલી હોય છે ત્રિગુણી માયામાં ને એમાં અને ભૌતિક દુનિયાના સુખ સંદર્ભમાં આપણે કહી શકીએ કે ભાઈ શરીર સુખ અને ઇન્દ્રિય સુખમાં
ત્યારે આપણે જે સૂર્યનો જે પ્રકાશ હોય છે, જે જ્ઞાન જે છે, એને આપણે જોઈ શકતા નથી. તો આપણી દશા આવી રીતે છે, આપણે આમાં મોહ પામેલા છીએ. આ ભૌતિક જગતના બધામાં મોહ માયાના આકર્ષણમાં આપણે મોહિત થયેલા છીએ. એટલા માટે આપણને સૂરજ દેખાતો નથી, અજવાળું દેખાતું નથી. બાકી જેમ ભગવાને કીધું ને, સૂર્યનો પ્રકાશ હું જ છું. આપણે ભગવાનને જોઈ શકતા નથી ત્યારે. હવે આપણને 14મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ આનો ઉપાય બતાવે છે કે ભાઈ આને ઓળંગવી કેવી રીતે, અને આ કેટલી પાવરફુલ છે એ પણ આપણને બતાવે છે. તો કે છે, ભૌતિક પ્રકૃતિના 3 ગુણોની બનેલી મારી આ દેવી માયાને જીતવી અત્યંત દુષ્કર છે. જો ભગવાન ગુણાતીત છે અને ભગવાન ગુણાધીશ છે, એટલા જ માટે પૂરેપૂરી સંપૂર્ણ ઓથોરિટીથી આપણને અહીંયા કહે છે કે મારી આ દેવી માયાને જીતવી અત્યંત દુષ્કર છે. આજે જેમ કે માની લો આપણે મેચ નેમ રમતા હોઈએ અને કોઈ ક્રિકેટ ટીમનો કેપ્ટન હોય, માની લો ક્રિકેટ ટીમ રમે છે અને એના કેપ્ટનને પોતે કોન્ફિડન્સ હોય કે મારી ટીમને કોઈ હરાવી નહીં શકે, તો એ કોણ કહી શકે? એનો જે કેપ્ટન હોય એ જ કે ને, એનો જે માલિક હોય એ જ કે ને ટીમનો, કે હા મારી ટીમ એટલી કોન્ફિડન્ટ છે, મારી ટીમ એટલી પાવરફુલ છે કે સામેવાળે મારી ટીમને હરાવી નહીં શકે. કેપ્ટન જ બોલી શકે ને, બાકી કોઈ બોલી શકે એમાં? તો અહીંયા પણ ભગવાન શ્રી કૃષ્ણ એ જ તો આપણને કહે છે કે આ પોતાની શક્તિ છે. આ 3 જે ત્રિગુણી માયા જે છે ને, ભગવાનની ટીમ છે આપણે કહીએ ને તો. અને આ ત્રિગુણી માયાના હિસાબે આખી સૃષ્ટિનું જે આપણે કહીએ ને કે બધા જીવાત્મા એમાં કઠપુતલીની જેમ નાચે છે આપણે. અને આ 3 જેના પ્લેયર છે ને, બહુ પાવરફુલ પ્લેયર છે આપણે. એટલા જ માટે તો ભગવાન એટલા કોન્ફિડન્ટલી કહે છે કે આ મારા 3 પ્લેયરને તો શું કોઈ હરાવી નહીં શકે, એટલે કે એની જીતવી અત્યંત દુષ્કર છે. પણ ઉપાય બી તો બતાવે છે ભગવદ્ ગીતામાં. બધી જગ્યાએ ભગવાને આપણને એનો ઉપાય બતાવેલો છે. જેમ કે ગઈકાલે 6થા અધ્યાયમાં પણ આપણે જાણ્યું, મનને કંટ્રોલમાં કરવું બહુ ડિફિકલ્ટ છે. અર્જુન કેવો પ્રશ્ન પૂછે છે, ઉચ્છૃંખલ છે, દુરાગ્રહી છે, તો પણ એને કંટ્રોલમાં રાખવું મને બહુ ડિફિકલ્ટ લાગે છે. પવનને પણ કદાચ કંટ્રોલમાં રાખી શકું. એના સંદર્ભમાં પણ ભગવાન એની સાથે સહમત થાય છે, પણ સોલ્યુશન બી તો આપે જ છે ને. તો બધી ચીજોએ ભગવદ્ ગીતામાં આપણને સોલ્યુશન આપેલા છે. તો અહીંયા પણ સોલ્યુશન રૂપે આપણને શું કહે છે, પરંતુ જેઓ મને શરણાગત થઈ જાય છે તેઓ તેને સરળતાથી પાર કરી જાય છે. હવે તમે કહેશો આટલો સરસ ઉપાય, આટલો સરળ ઉપાય, આટલો સીધો ઉપાય. કેટલો સરળ, સીધો અને આપણે ભગવાન ઉપાય બતાવે છે કે જે કોઈ પણ ભગવાનની શરણાગતિ લેશે, આ ત્રિગુણી માયામાંથી પોતે પાર થઈ જશે અથવા એને ઓળંગી શકશે. ઘણી વાર આપણને માનવામાં ન આવે ને, આના સંદર્ભમાં એક આપણે જેમ કે દાખલો લઈએ. માની લો કોઈકનું બહુ મોટું વિલા છે, બહુ મોટું મકાન છે આપણે. હવે એમાં અંદર ઘૂસવા માટે આપણે ગેટ ખોલવું પડે નહીં. પણ હવે શું છે, ત્યાં એક સરસ મજાનું બોર્ડ મારેલું છે, બીવેર ઓફ ડોગ કરીને, કે કૂતરાથી સાવધાન રહેજો. કોઈ માણસ આની પરવા ન કરે અને માની લો એ ખોલી અને અંદર જવા માટે પ્રયત્ન કરે, તો ઓલો જે પાવરફુલ જે કૂતરો હોય, એમ કે કોણ કહેવાય છે, સૌથી વધારે પાવરફુલ કૂતરાની કઈ જાતિ કહેવાય છે? મને નામ યાદ નથી આવતું. અલગ અલગ જાતિના કૂતરા હોય છે ને, બહુ પાવરફુલ હોય છે. હા, શું બોલ્યા? સ્મેલ. ના ના, કૂતરાની જાત હોય છે ને બધી. કઈ જાત બહુ પાવરફુલ હોય છે? ડોબરમેન. ડોબરમેન. અચ્છા, ઓકે, ચાલો લઈ લઈએ ડોબરમેન તરીકે. ચાલો. અને હજી એક કંઈક બીજું કંઈક નામ છે. હા, અલ્સેશિયસ. અલ્સેશિયસ કહેવાય છે ને. મને પીટબુલ બહુ ખતરનાક હોય છે. એ ખતરનાક. હા, ઓકે. પણ અલ્સેશિયસ બરાબર બોલો ને, મારી ભૂલ નથી થતી ને કઈ ઉચ્ચારણમાં? બરાબર છે, અલ્સેશિયસ એ પણ બરાબર છે. ચાલો, અલ્સેશિયસ કે ડોબરમેન કે જે હોય, ચાલો. એ પણ કેવો હોય. પાવરફુલ કૂતરો હોય, કારણ કે આ માણસ બહુ એવો છે, શક્તિશાળી ને બધું છે. આટલું મોટું એનું મકાન ને વિલા ને બધું છે. કેવો ભો ભો કરીને આવે. એક ભો આવડે પડે ને, આપણે તો ત્યારે જ કાપી ઉઠીએ, તરત ભાગી જઈએ ત્યાંથી. તો ડેફિનેટલી આવી રીતે આપણે એને ઓળંગી નથી શકતા. આ ભગવાનની જે ત્રિગુણી માયા છે ને, આ કહીએ ને કે આપણે જે એક્ઝામ્પલ રૂપે જે કૂતરાનું લીધું ને, એના કરતા પણ વધારે બહુ પાવરફુલ છે. પણ હવે માની લો આપણે ત્યાં દરવાજા ઉપર ઊભા રહીએ અને એ સામેવાળી વ્યક્તિને ફોન કરીએ કે ભાઈ હું બહાર ઊભો છું, આ કૂતરો મને જોઈ રાખે છે, મેં હજી કઈ પ્રયત્ન નથી કર્યો, ખોલવા કરવાનો પણ કાંઈ નથી કર્યું, પણ હું જો કરીશ તો મને ભોંક કરીને તરત આપણે કાઢવા આવશે, તો તું આવ એને મનાવ અને દરવાજો ખોલ. હવે માની લ્યો એ કૂતરાનો માલિક જે છે એ એના કૂતરાને કહે કાંઈ પણ નામ માની લ્યો, ટોમી, ફોમી, આ તે,
અને કે આવી રીતે, અને ત્યારે બિચારો ડોગ કરે શું કરે, તરત ને તરત પોતે ઉછળી પટપટાવતો એ માલિક પાસે વયો જાય, અને આપણે આરામથી દરવાજો ખોલીને આપણે વયા જઈએ ને ત્યારે કાંઈ ન કરે આપણને, જરાય આપણને હેરાન ન કરે, પરેશાન ન કરે. આવી જ આપણી હાલત છે. જ્યાં સુધી આપણે ભગવાનની શરણાગતિ નહીં લેશું ત્યાં સુધી એની જે ત્રિગુણીના માયા રૂપમાં જે બધા જે પાવરફુલ શસ્ત્રો છે એ આપણને જરાય એને ઓળંગવા નહીં દે, પાર કરવા નહીં દે, આપણને મોહિત કરતી જ રહેશે. પણ જેવી આપણે ભગવાનની શરણાગતિ લીધી તરત એ ત્રિગુણી માયાને ઓર્ડર આપશે, આ મારો ભક્ત છે, મારી શરણાગતિ લીધેલી છે, તું શાંત પડી જા, બેસી જા. પછી આપણને ત્રિગુણી માયાને ઓળંગવી આપણા માટે બહુ સહજ થઈ જશે, બહુ ઇઝી થઈ જશે, બહુ સરળ થઈ જશે. આ રીતે આપણે સમજી શકીએ છીએ કે જો આપણે ભગવાનની શરણાગતિ લઈએ ને તો બધી ચીજોમાંથી આપણે પાર પડી શકીએ. ગમે તેટલા પ્રોબ્લેમ કમ વોટ મે, આપણે એને સરળતાથી આપણે ઓળંગી શકીએ. આપણે આખી જિંદગી બધી ચીજોમાં કેટલો બધો સંઘર્ષ કરતા હોઈએ છીએ, કેટલું બધું સ્ટ્રગલ કરતા હોઈએ છીએ, કારણ કે આપણને છે ને પોતાના ઉપર એક જાતનો કહીને અહંકાર બી હોય છે, અને હોય છે હું કરીશ ને, હું મહેનત કરીશ ને, બધું થઈ જશે, આમ કરી લઈશ, તેમ કરી લઈશ. અરે આપણે કાંઈ નથી કરી શકવાના. અને જે સંઘર્ષ કરીએ છીએ ને એ પણ તો ભગવાને શું કીધું, એ મારું જ સામર્થ્ય છે. પણ આપણે તો શું સમજી શકીએ કે ભાઈ હું પોતે કરતા છું, જો મેં આટલી મહેનત કર્યું, આટલું સ્ટ્રગલ કર્યું, આટલા મોટા મોટા પ્રોબ્લેમમાંથી હું બહાર પડ્યો, અને પોતાની જાતને કરતા માની લઈએ છીએ. આજ તો આપણી મોટામાં મોટી ભૂલ છે ને. આપણે નથી કોઈ ચીજના કરતા કે ભગવાન સિવાય આપણામાં કોઈ જાતનું કોઈ સામર્થ્ય જ નથી. આપણે સરેન્ડર નથી કેળવી શકતા કે હા ભગવાન તારી કૃપા થઈ, તારી મહેરબાની હતી, જેથી કરીને તમે મને સામનો કરવાની શક્તિ આપી. પહેલા એ શક્તિ પણ તો ભગવાન આપે તો જ આપણે સામનો કરી શકીએ ને, નહીં તો ક્યાંથી આપણે કરી શકીએ. અને પછી જે આપણે સંઘર્ષ કરીએ છીએ, એની સામે જે આપણે જજુમીએ છીએ, એની સામે જે આપણે ફાઇટ કરીએ છીએ, તો એ પણ કોને આપી? ભગવાને આપી. અને માની લ્યો એ આપણી જજુમવાની શક્તિના કારણે, આપણા મહેનતના કારણે આપણે એમાંથી પાર થઈએ છીએ, તો એ પાર પણ કોણે કરાવ્યું? આપણને ભગવાને જ કરાવ્યું ને. પણ આપણે તો શું પછી ત્યારે એકદમ હા જો મારા કારણે હું જીતી ગયો, આમ થયું, આ પ્રાપ્ત કર્યું, ઓલું પ્રાપ્ત કર્યું, મેં લાઈફમાં તો એટલું બધું સ્ટ્રગલ કર્યું છે. જેમાં આપણે સ્ટાર્ટિંગમાં એક માતાજીએ કીધું ને કે મારી લાઈફમાં ઘણા સ્ટ્રગલ આવ્યા, પણ હવે હું સમજી ગઈ છું કે ભાઈ જે થયું બધું ભગવાનની મરજીથી થયું. પણ પેલા આપણે સમજતા નથી. ના, મારા પણ સ્ટ્રગલ નથી આવ્યું એવું નથી. નાનપણમાં મેં ઘણું સ્ટ્રગલ કર્યું છે, ઘણું બધું મેં ભોગવ્યું છે, ઘણું બધું સહન કર્યું છે. ત્યારે હું કહીએ છીએ, મેં કહ્યું છે. અરે ભાઈ આપણામાં સ્ટ્રગલ કરવાની તાકાત નથી ભાઈ. એ પણ તો ભગવાને આપી હોય તો જ આપણે કરી શક્યા હોઈએ. પણ ના, આપણે તો મેં અને હું છોડતા જ નથી. એ જ આપણો અહંકાર છે. ત્યારે આપણે એમ નથી કહેતા, ભગવાનને થેન્ક્સ નથી કહેતા. ચાલો અત્યારે આપણે પાર થઈ ગયા, સારી સ્થિતિમાં છીએ, પણ ત્યારે પણ આપણે મેં અને હું નથી છોડતા. એની બદલે આપણે એમ કહેવું જોઈએ, ભગવાને મને ત્યારે એમાંથી પાર પાડ્યો, ભગવાનની કૃપા થઈ, ભગવાને મને એવી શક્તિ આપી કે જે હું સહન કરી શક્યો. ભગવાનને પહેલા આપણે યાદ કરીને જો આપણે કહીએ ને તો આપણો અહંકાર ભાવ છે ને એ નાશ પામે. બાકી આમ જોવા જાવ ને તો દરેક માણસ પાસે છે ને પોતપોતાની સ્ટોરી હોય છે. આજે તમે કોઈ માણસને સાંભળવા બેસો ને કે ભાઈ મને તારી બતાવ, તો તારી સ્ટોરી બતાવ ને, તારી લાઈફમાં શું થયું, કેવી બધી કહાની છે બધી. દિવસોના દિવસો વયા જશે. જેટલા વર્ષ એની ઉંમર હશે ને એટલા દિવસ ઓછા પડશે. આપણે એટલો ટાઈમ લાગશે એને બધું વર્ણવતા. બધા પાસે everyone has got his their own story. પણ એમાં શું હંમેશા મેં અને હું જ આવે છે. અને જ્યારે આ મેં અને હું આપણે છોડશું ને અને ભગવાનની શરણાગતિ લેશું, ત્યારે જ આપણે આ બધી ચીજોને ઓળંગી શકશું. તો આ રીતે આપણો અહીંયા પ્રથમ પાર્ટ કમ્પ્લીટ થાય છે. 14 શ્લોક આપણે કવર કર્યા. બાકીના જે 16 શ્લોક છે આપણે કાલે કવર કરશું. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યઃ એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. શ્રીલા પ્રભુપાદ કી જય. શ્રી રાધા ગોવિંદ પ્રણામ. હરે કૃષ્ણ. જાના સંદર્ભમાં કોઈનો કોઈ પ્રશ્ન હોય તો લઈ શકે. હરે કૃષ્ણ પ્રભુજી, મારો વારો બાકી છે. શું કે છે પ્રભુજી? પ્રભુજી મારે બોલવાનું બાકી છે ને અનુભવ. આપણે કીધું તું ને લાસ્ટમાં લેશું તમને. તમે બધા મોટા વીઆઈપી બધા છો, બહુ ઓલ્ડ જૂના ડિવોટી છે. જે બોલો પડજો પ્રભુજી. કીર્તિમાં પ્રભુજી. પ્રભુજી એકચ્યુઅલી કેવું છે કે લાઈફમાં કેવું છે, પહેલાથી બહુ સંઘર્ષ રહ્યો છે, બરોબર. પણ એ સંઘર્ષને હું સમજી જ ના શક્યો, બરોબર ને. કે શરૂઆતમાં કેવું હતું કે પૈસાની રીતે બહુ તંગી હતી, એવી ગરીબ પરિસ્થિતિ એવી હતી, બરોબર ને.
તો હું એવું વિચારતો હતો કે જો પૈસા મારી જોડે આવી જશે તો હું શાંત થઈ જઈશ, સુખી થઈ જઈશ એવું વિચારતો હતો, બરોબર ને. એટલે હું એ પ્રમાણે પ્રભુજી ખૂબ મહેનત કરી, એન્જિનિયરિંગ કર્યું, બરોબર. એમ મીન્સ ગરીબ પરિસ્થિતિ અને બહુ સંઘર્ષ કરીને કર્યું, બરોબર. અને પહેલેથી જ ગવર્મેન્ટ સ્કૂલમાં જ ભણ્યો. તો પ્રભુજી પછી કેવું છે, નોકરી મળી, પૈસા આવી જાય, બરોબર. ઘરે બંગલો છે, અહીં બંગલો છે, બરોબર, ગાડી બી છે, પરિવાર આવી ગયો, પત્ની આવી ગયા, બાળ બચ્ચા, 2 દીકરા આવી ગયા, બરોબર ને. પણ પ્રભુજી તો બી વાતાવરણ શાંત નહોતું, તમને કહું, હે ને. કે આ ઘટનાઓ બધી કેવી રીતે થાય છે એ હું સમજી જ નહોતો, બરોબર ને. પણ જયારે ભક્તિમાં પછી મને એવું ચોક્કસ સમજાયું કે જે મારી આ પરિસ્થિતિ ભગવાને જે મને મૂકવામાં આવી ને એ એમના તરફ ખેંચવા માટે જ મૂકવામાં આવી, એવું અત્યારે સમજાયું પ્રભુ. બાકી એ સમજી જ નહોતો, બરોબર ને. તો અત્યારે જે એ વસ્તુ હું સમજી ગયો છું ને પ્રભુજી, તો હવે મને ટોટલ આનંદમાં છું, બરોબર ને. કે કોઈ બી પરિસ્થિતિની અંદર પ્રોબ્લેમ્સ આવે છે, ગમે તેવો પ્રોબ્લેમ આવે છે, તો પ્રોબ્લેમ્સ કેવી રીતે આવે છે, ક્યાંથી આવે છે એ પણ સમજાય છે. અને કે પ્રોબ્લેમ્સ પણ એવા હોય છે કે કોઈ એક પ્રોબ્લેમ હોય કે 3 ટાઈપના હોય, કે એક આપણે પોતે સોલ્વ કરી શકીએ, બીજા પ્રોબ્લેમ એવા હોય કે આપણા મિત્રો કે આપણા સંબંધી દ્વારા આપણે સોલ્વ કરાવી શકીએ, પણ જે ત્રીજા પ્રોબ્લેમ એવા હોય છે એ પ્રભુજી કોઈ જ ના સોલ્વ કરી શકે, બરોબર ને. તો એ ભગવાન પર આપણે આધાર રાખીએ છીએ, ટોટલ હું ભગવાન પર જ આધાર રાખું છું. પછી એ પ્રોબ્લેમ્સને હું છોડી દઉં છું, બિલકુલ શાંત થઈ જાઉં છું. પહેલા કેવું હતું, પહેલા હું એ વાતને સ્વીકારતો નહોતો, હું થોડો જિદ્દી ટાઈપનો માણસ હતો. એટલે મીન્સ જિદ્દી એટલે ખૂબ જિદ્દી, એટલે મીન્સ આને હું આવી રીતે કરીશ જ એવું વિચારતો, બરોબર ને. પણ એ ક્યારે નહોતું થતું. પણ હવે એ સારી રીતે સમજાય છે કે આ પ્રોબ્લેમ મારાથી સોલ્વ થવાનો જ નથી, તો એ ભગવાનના સહારે જ આપણે રહેવાનું. અને ચોક્કસ એ સમયે પ્રભુજી એવા પ્રોબ્લેમ્સ આવે છે ત્યારે હું બસ નિત્ય ભગવાનનું સ્મરણ કરું છું. અને ઓલવેઝ કેવું છે, હવે જયારે મને ટાઈમ મળે છે ત્યારે હું માળા બી સાથે લઈ જાઉં, ઓફિસમાં પણ લઈ જાઉં છું, ગાડીમાં સાથે હોય ત્યારે માળા કરતો હોય છે. પછી ભગવદ્ ગીતા કે ભાગવતમના બધું PDF ડાઉનલોડ કરેલા એ હોય છે, બરોબર. પછી યુટ્યુબ ની અંદર લિંક જોતો હોય છે. તો હું ઓલવેઝ એવી રીતે કનેક્ટેડ રહું છું. પણ પ્રભુજી કેવું છે, હવે એમ આ જીવન બિલકુલ એમ પેલું કેવું છે કે એક પેલું બિલકુલ હલકું થઈ ગયું, મતલબ કે એક પેલું પંખ હોય ને, કેવું કે નાનું પંખ હોય, કેવું હવામાં તરતું હોય, એવું બિલકુલ એકદમ રિલેક્સ લાઈફ લાગે, હે ને. બિલકુલ રિલેક્સ, તમને કહું ને, એવા અનુભવ થાય ને કે આમ આપણે વિચાર્યું ને કે આ જે માણસો આપણને જેને જો એક અનુભવ્યું કે આપણે જેને મદદ કરી હોય ક્યારે ના આવે, પણ જે બીજા માણસો મોકલે ભગવાન, બરોબર. કેમ કે ભગવાન પ્રત્યે આપણી, કેમ કે આ જો એમ ના કરે ભગવાન, તો પછી કેવું છે કે આપણી એમાં આસક્તિ લાગી જાય, બરોબર ને. ગમે આપણે કોઈને મદદ કરી હોય અને આપણને મદદ કરી એવી આપણે આશા રાખતા હોય, પણ એ ક્યારેય ના આવે, પણ એની થર્ડ પાર્ટી આવે, બરોબર. તો પછી આપણને ચોક્કસ ભગવાન દ્વારા એવું સમજાય કે આપણને મીન્સ ખોટી આસક્તિ રાખવાની જરૂર નથી, બરોબર. તારા માટે બીજા માણસો બી ભગવાને ઉભા રાખ્યા છે, બરોબર. તો પણ આ જે એકબીજાનું લેવા આપવાની જે પરિસ્થિતિ છે એ બહુ ભયંકર છે પ્રભુ. કેમ કે એ જ્યાં સુધી આ ભગવાન બાજુ ના જઈએ ત્યાં આપણે ક્યારેય સમજી ના શકીએ આને. અને પ્રભુજી બિલકુલ તમને કહું ને, તમારી બધાની આ કૃપાથી, બરોબર, વૈષ્ણવની કૃપાથી ખાવા પીવાનું પ્રભુજી બધું જ ચેન્જ થયું છે તમારું, હે ને. કે હું આ લસણ ડુંગળી વગર મારે નહોતું ચાલતું, બરોબર ને. કે બહારનું ખાધા વગર નહોતું ચાલતું, બરોબર. પણ બધું જ છૂટ્યું છે પ્રભુજી. હવે કેવું છે, ઘરે પ્રસાદ લઉં છું, પાછો હાજે આવીને પ્રસાદ લઉં છું, બરોબર. કદાચ ફ્રૂટ લઈ જાઉં તો ફ્રૂટ ખાતો હોય છે. અને હવે કેવું છે, એ બધું ખાવાની બધી ઈચ્છા નથી થતી, બરોબર. કેમ કે હવે જે પ્રભુજી જે મળ્યું છે ને એ બિલકુલ આપણે એની આ ભૌતિક જગતની વસ્તુ જોડે એની કલ્પના ના કરીએ કે એને મીન્સ આપણે એનું મૂલ્યનું કમ્પેરિઝન ના કરીએ, બરોબર ને. એ એટલું જબરજસ્ત છે, બરોબર ને. અને જેવી રીતે કીધું કે આ જે રાજગુહ્ય છે ને, રાજગુહ્ય અને પવિત્ર મિદમ ઉત્તમ, એટલે મીન્સ અમૃત જેવું છે, બરોબર. અને રાજગુહ્ય બિલકુલ ટોપ સિક્રેટ છે. પણ આ કેવું છે પ્રભુજી, જેમ જેમ આપણે અનુભવીએ ઠાકોરજીની જેમ જેમ કૃપા થાય, બરોબર, અને વૈષ્ણવની કૃપા થાય, તો જ આ ચોક્કસ આપણે સમજી શકીએ છીએ. અને પ્રભુજી સંઘ બહુ મહત્વનો છે, બરોબર. કેમ કે હવે સિમ્પલ વસ્તુ છે કે મારે તો એવું પ્રોબ્લેમ હતું કે અમુક હવે તમને સત્ય હકીકત કહો ને તો પ્રભુજી પરિવારના અર્જુન જેવી જ પરિસ્થિતિ, બરોબર ને. કે પરિવારના સભ્યો જોડે જ વધારે સંઘર્ષ, હે. તો હવે આપણે તો બધું સારી રીતે રહીએ છીએ. આપણે હેમાંગી માતાજી કીધું ને, આપણે ખૂબ સરસ રીતે રહીએ છીએ. આપણો સ્વભાવ એવો છે, નેચર એવો છે કે આપણે કોઈને હેરાન ના કરી શકીએ. પણ પરિવારના સભ્યો એમ અમુક વાર એમને એવું પ્રકારનું પ્રકૃતિના એવા ગુણો એમને મેળવેલા હોય શરૂઆતથી, બરોબર. તો એમનું મીન્સ લોજિક જ એ ટાઈપનું ચાલતું હોય કે આ આપણો માણસ એને તકલીફ થતી હશે તો આપણે આવું ના કરવું જોઈએ. પણ આ તો એમની રીતે ચાલતા હોય છે અને આપણને બહુ દુઃખી કરતા હોય છે. તો આપણે વિચારીએ કે આપણી જોડે સારી રીતે રહે, પણ ઘણી વાર નથી શક્ય બનતું, બરોબર. પણ જયારે ભગવાનની કૃપા થાય છે તો બધા ધીમે ધીમે નજીક આવે છે. પછી પ્રભુજી કેવું થયું કે જયારે દેવી દેવતાઓ વિશે આપણે વાત કરીએ ને, તો બધા દેવી દેવતાઓને આપણે જ્યાંથી જન્મ થયો ત્યાંથી આપણે બધાની પૂજા કરતા હોય છે, બરોબર ને. તો એને લીધે બી પરિવારમાં ટસન થાય, બરોબર ને. કે અમે તો આને ભજતા હતા, હવે તો તમે આની પૂજા કરો છો, બરોબર. પણ પ્રભુજી કેવું છે, મને એવું લાગ્યું કે મને હું બધી બાજુ ગયો તો મને મારું પ્યોર સોલ્યુશન ના મળ્યું, બરોબર. પણ પછી જયારે હું કૃષ્ણ બાજુ ગયો, બરોબર ને, તો મારે સોલ્યુશન મળ્યું. તો એક
ઝાટકે મીન્સ આપણે બધા દેવી દેવતાઓને માન સન્માન આપી એમની કૃપાથી આપણે આગળ વધીએ એવું માનીએ, બરોબર. પણ જયારે પૂજા એવું ચાલુ કર્યું ત્યારે વિરોધ બી થયો, બરોબર ને. પછી જયારે મેં ગુરુ બી મારા ચેન્જ કર્યા, બરોબર ને, ત્યારે બી થોડોક એમ વિરોધ થયો એવું મને લાગ્યું, કેમ કે અમુક લોકોને આપણે જોઈએ ને એટલે એમને ખબર પડી જાય કે તમે ભગવાન ચેન્જ કરી નાખ્યા, ગુરુ ચેન્જ કર્યા, બધું જ કે. પણ મને એવું એટલો અહેસાસ આવી ગયો કે બસ કૃષ્ણ સિવાય બીજું કશું નથી, બરોબર. મીન્સ કૃષ્ણમાંથી બધું પ્રગટ થયું છે, એટલે એ પણ જ્ઞાન આવી ગયું, કેમ કે વૈષ્ણવની કૃપાથી એને ભાગવતમ સાંભળીએ છીએ, ભગવદ ગીતા સાંભળીએ છીએ, બરોબર. તો ચોક્કસ આ પ્રભુજી જ્ઞાન આવ્યું, અને જયારે આ જ્ઞાન આવ્યું ને પ્રભુજી, ત્યારે જ એમ થયું કે આ બધું છે ને દુઃખનું કારણ અજ્ઞાન હતું, બરોબર. અને હું મીન્સ ભગવાન બાજુ નહોતો જતો, બરોબર. અને વારંવાર આપણને પ્રભુજી બધા જ કહે છે, પ્રભુપાદ બી કહે છે કે જયારે તમે કૃષ્ણને જો સમજી લીધું તો તમારે બીજું કશું જાણવાની જરૂર નથી, બરોબર ને. એટલે તમે કઈ પણ ના સમજાતું હોય ને, તમે માત્ર ભગવાનની પૂજા કરો, બરોબર ને. પૂજા કરો વ્યવસ્થિત, એમના ભાવથી નામ સ્મરણ કરો, ચોક્કસ ભગવાન જ્ઞાન આપે છે. અને બધા જ તમને કહું ને, પછી દુઃખ જેવું લાગશે નહીં, અને કોઈ તમને દુશ્મન જેવો પણ ના લાગશે. અત્યારે જે મારા પરિવારના સભ્યો, હવે હું એવું નથી, એ ભલે મારાથી થોડા દૂર રહે છે, બરોબર ને, પણ હું એમના પ્રત્યે એવું નથી રાખતો, બરોબર ને. જયારે એ આવશે ચોક્કસ મેં એમને સ્વીકારી લઈશ, બરોબર ને. અને ભગવાન કૃપા કરશે, બરોબર. પણ પ્રભુજી ખરેખર તમે બધા સમાન છો પ્રભુ. હરે કૃષ્ણ, માફ કરજો મને. હરે કૃષ્ણ. તો પ્રભુજી આ કેવો છે, તમારો બધાનો આશીર્વાદ મળ્યો છે. ના ના, હરે પાટા પર આવી ગઈ છે ઠાકોરજીની કૃપાથી, તમારી કૃપાથી પ્રભુજી. હરે કૃષ્ણ. હરે કૃપા વરસે. હરે કૃષ્ણ. ખૂબ ધન્યવાદ શેરિંગ કરવા બદલ, અને જાણીને બહુ ખુશી થઈ આપની. સરસ પ્રભુજી. બીજા કોઈ શેરિંગ હજી? જે આરતી માતાજી બોલો. હા પ્રભુજી, મને એવો પ્રશ્ન છે કે હું કંઈક સમજુ છું, એના માટે હું બરાબર સમજુ છું કે નહીં એના માટે તમને પ્રશ્ન છે કે આપણા જીવનમાં બધા દુઃખ આવતા હોય છે, બીજા બી આવતા હોય છે આ ભૌતિક જગતમાં. તો કહેવાય છે કે આપણા કર્મના આધીન હોય છે, પણ આપણું મન ના માને. કોઈ સુખી હોય તો કહેશે કે એના સુખ છે ને મને દુઃખ છે. તો હું એવી રીતે લઉં છું કે જેમ સમજો કે આપણે ગાડી ચલાવીએ છીએ તો એક્સિડન્ટ થયો તો કોના દોષિત માનીશું? આપણે ચલાવી છે તો આપણે જ ને. કોઈ ઠોકીને જશે તો એમ કહીશું કે એને ઠોકી તો એટલે મને વગાડ્યું, મને આવું થયું. તો હું એવી રીતે સમજુ છું મનને મજબૂત કરવા માટે કે સમજો કે આગલા જન્મમાં આપણે કંઈક કરીને એવું આયા જ છીએ, એટલે જ આપણા સભ્યો, પાસ પડોશી, આપણા આજુબાજુ જેટલી બી વ્યક્તિ પરિસ્થિતિ છે એ બધી એના આધીન જ આપણને મળેલી છે. એટલે કોઈ વાર એવો ખરાબ વિચાર આવી જાય કે આમ દુઃખ થઈ જાય મનમાં, તો એવું વિચારવાનું કે આપણે કંઈક એવું કરીને આયા છીએ એટલે આપણને આવું મળેલું છે. તો આ વાત બરાબર છે એમ? માતાજી એકદમ સાચી વાત છે. આપણે આપ જે વિચારો છો અને આપ જે ધારણાથી ચાલો છો જરાય ખોટું નથી. એકદમ એકદમ સાચા પગલે ચાલો છો, અને આવી જ મેન્ટાલિટીથી આપ ચાલો, આપને ઘણું સુખ મળશે, શાંતિ મળશે માતાજી. હા, અને કોઈ પણ સંબંધી હોય એ પણ કે મારે તો આવું થઈ ગયું, મારા આ સભ્ય મને આવું મળ્યું, આ ઘરના નજીકના સભ્ય વિશેની વાત હોય તો એમ જ કહું કે આપણે કંઈક કરીને આયા છીએ, આપણે આવું કરીને આયા છીએ એટલે જ મળ્યું છે. એટલે અહીંયા ભૂલ ના થાય, હાલ હાજરમાં છીએ એના ઉપર તમે ટ્રાય કરો. કેમ કે બધા જલ્દી તો આપણે ભગવદ ગીતામાં આવવા તૈયાર નથી થતા. આપણે કહીએ ચલો અહીંયા આગળ સમજો, અહીંયા બહુ સરસ છે. કેમ કે મને એટલો આનંદ મળે છે ને કે એની કોઈ કલ્પના જ નથી. કેમ કે એવું કોઈ દુઃખ જેવું મને લાગતું જ નથી. હવે ટોટલી આનંદમાં જ રહેવાય છે. ચલો આપણને આનંદ એ જ સમજો કે આપણને સાચો રસ્તો મળી ગયો છે, એના માટે ખૂબ જ આનંદ થાય છે. બસ આ જ જણાવું. બસ મારી રીતે કે મારે આવી રીતે જ કરવાનું છે અને આવી રીતે સમજવાનું છે. એટલે હું અમુક ગમે તે પ્રભુજી હોય, તમે હોય, જિજ્ઞેશ પ્રભુ હોય, ગમે તે કોઈને પૂછી લો. કદાચ માં સમજવામાં ભૂલ થતી હોય તો પાછું આપણે ફેરવી દેવું પડે એમ. બરાબર છે, એકદમ સાચું છે. જી જી, માતાજી આપણો એડ્રેસ છે. પ્રભુજી હરે કૃષ્ણ, એકવાર હું શેર કરું કે પ્રભુજી હવે કેવું છે, હવે જે મને એવું લાગે છે ને, ચોક્કસ એમને બહુ યાદ કરું કે ખરેખર એમ કરીને બી છે ને એ લોકો મારી પર કૃપા કરી છે, બરોબર, કે ભગવાનની કૃપા હતી, બરોબર ને. તો એમના પ્રત્યે કેમ કે ભલે તમે આવું કર્યું, પણ આ જે ભગવાન પાસે જવાનું મને ચાન્સ ના મળત, બરોબર, કે હું ભૌતિક દુનિયાની અંદર લાગી જતો, બરોબર. તો ખરેખર એવી રીતે બી ભગવાને ખૂબ જ દયા કરી છે. અને પ્રભુજી આ કેવું છે કે જે એમ આંસુ આવી જાય છે ને, એટલે પ્રભુજી તમારી બધાની કૃપા છે ને એ મને યાદ આવી જાય છે ને, એટલે આંસુ આવી જાય. બાકી મને એ બાબત કોઈ દુઃખ નથી પ્રભુજી. હરે કૃષ્ણ. ના કહેતો પ્રભુજી, ભક્તના ગુણ જ છે. એકદમ સાચી. હરે કૃષ્ણ પ્રભુજી. જી માંગી કીર્તિકુમાર પ્રભુજી,
આપણે જો જે આપણે કર્મો કર્યા છે એ આપણને આ જન્મના યાદ છે. આગળના જન્મમાં આપણે શું કરીને આવ્યા છે એ તો પરમાત્મા જ જાણે, ભગવાન જ જાણે છે. એટલે જે આપણે ભોગવવાનું છે, આપણે થકી કોઈને અન્યાય થયો હશે તો આ જન્મમાં એ આપણને અન્યાય કરી રહ્યો છે. જે છે આપણે ભગવાનની કૃપા સમજીને જ એને ચલાવી લેવાનું છે. અને એટલી આપણા પર કૃપા ભગવાનની છે કે ભલે ઉંમરની આટલા વર્ષોના આયુષ્ય પછી હવે આપણને ભગવત જ્ઞાન થયું છે, પણ એટલું તો સારું છે કે આપણે આ જ્ઞાનમાં આયા છે. આજુબાજુ આપણે બીજા એવા પણ જોઈએ છે કે જે આપણાથી મોટી ઉંમરના છે છતાં પણ આ જ્ઞાનમાં નથી આવી રહ્યા. આપણી સુકૃતિ એટલી તો છે કે આપણે આટલું સમજી શકીએ છીએ. એ જ આપણી પર ભગવાનની કૃપા છે. અને જે પણ પરિસ્થિતિ જો આજુબાજુમાં આપણે અસુરો અત્યારે માનવ શરીરમાં દાનવ અને દેવો બંને વાસ કરે છે, તો બંનેનો આપણને અનુભવ થવાનો જ છે. પણ આપણે ભગવાનના સહારે જ આપણું જીવન આગળ ગુજારવાનું છે. પ્રભુજી, હરે કૃષ્ણ. માતાજી, વિડીયો ઓન રાખવો જરૂરી છે બોલવા માટે. હરે કૃષ્ણ. સ્વીકાર દરેક પરિસ્થિતિને સ્વીકારતા શીખે તે સુખી આ જગતમાં. એટલે સ્વીકારી દરેક પરિસ્થિતિ આવે તો દુઃખ પણ એ જ આપે, સુખ પણ એ ભગવાન નથી આપતા, પણ આપણા કર્મો આપણને આપે છે. એટલે પૂર્વ જન્મના 84 લાખ ફેરાની અંદર તો ઘણી બધી આપણી વિટંબણાઓ છે એ બધી ચૂકતે થાય છે એમ માની અને સ્વીકારતા શીખીએ તો સુખી જ છીએ, એ મારું માનવું છે. અને બાકી તો સ્થિત પ્રજ્ઞાના લક્ષણોમાં અધ્યાય 2 માં બધું કહી દીધું છે ભગવાને, કે કાચબાની જેમ ઇન્દ્રિયો સંકેલી લેવાની જરૂર ન હોય ત્યારે, અને જરૂર હોય ત્યારે પાછું ઉપયોગ કરવાનો. એવી રીતે સ્થિત પ્રજ્ઞા દશાની અંદર રહીએ તો કોઈ જાતનું દુઃખ પણ નથી થતું, સુખ પણ નથી. બહુ સુખમાં છકી ના જવું, દુઃખમાં